હરે દંડવત પ્રણામ પ્રભુ, હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. હરે Nice. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ. કેમ અવાજ કટ થાય છે પ્રભુજી? પ્રભુજી લેપ થઈ ગયા હોય એવું લાગે છે, નેટવર્ક ઇશ્યુ થી પાછા જોઈન થાય છે. એટલે મને એવું લાગ્યું, એટલે મેં કીધું અવાજ દેજો અવાજ પાછા. કટ થાય છે એટલે. હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુ તમે મ્યુટ છો. દીપ્તિ માતાજી, ધર્મેશ્વર પ્રભુને તમે હોસ્ટ બનાવી દેજો. હરે કૃષ્ણ. બનાવી દીધા પ્રભુજી. ઓકે ઓકે. હરે કૃષ્ણ. દીપ્તિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર અને શ્રી શ્રી રાધા ગોવિંદોના ચરણોમાં પ્રણામ હરે કરીને કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે રામ, રામ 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 હરે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, શું વાત? રામ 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 હરે હરે કૃષ્ણ, કૃષ્ણ હરે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપः કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सदगुरु देव की जय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण हरे कृष्ण. हरे कृष्ण. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આજે ચતુર્થ અધ્યાયની આપણે ચર્ચા કરવાની છે અને ચતુર્થ અધ્યાય જે છે દિવ્ય જ્ઞાન છે, જેમાં આપણે ચર્ચા કરીએ. અને ચતુર્થ અધ્યાય કર્મયોગ પછી આવે છે અને કર્મયોગના પહેલા પણ આવે છે. અરે આવું કેવું? કર્મયોગ પછી પણ અને કર્મયોગ પહેલા પણ. હા, ત્રીજો અધ્યાય પણ કર્મયોગ છે, ચોથો અધ્યાય પણ કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ. બરાબર ને? તો આ એક બહુ જ રહસ્યમય લાગે આપણને કે કર્મયોગને સેન્ડવિચ કરીને દિવ્ય જ્ઞાન આપેલું છે. તો એ બહુ મોટી વાત છે. કર્મયોગ ની વચ્ચે દિવ્ય જ્ઞાનની જરૂર છે. એની આખું ભગવદ્ ગીતા છે એ ભાગવતમ ના ઉપરથી જ સોરી ભગવદ્ ગીતા જે છે એ ભગવાનની ભક્તિ જ પ્રેરે છે, પણ દિવ્ય જ્ઞાન પણ ભગવાનની ભક્તિ તરફ લઈ જવા વાળું જ્ઞાન છે. માટે જ એને બે કર્મયોગની વચ્ચે પણ મૂકીને આપણને પ્રેરિત કરવામાં આવે છે
કે આપણે આપણા કર્મમાં વચ્ચે જ્ઞાનને લાવીએ, અને એ પણ જ્ઞાન કેવું? દિવ્ય જ્ઞાન, અને ડિવાઇન, ટ્રાન્સેન્ડેન્ટલ. અને દિવ્ય જ્ઞાન કયું હોય? જે ભગવાનને લગતું હોય એ. તો આપણે એની ચર્ચા કરીએ અને એને આપણે વધારે ને વધારે આપણા કર્મોમાં. બેહી જાય ને એટલે તને ખબર પડે તું શું કરે છે. એ તો બહુ વાર લાગે. તમારું માઇક ચાલુ છે? હા, માઇક બંધ કર. ચાલો, તો હજી લાઈવ કરવાનું બાકી છે. ઓકે, લાઈવ તો છે જ. પ્રભુજી લાઈવ થઈ ગયું છે. લાઈવ છે છે. લાઈવ. ઓકે, જ્ઞાન યોગ અથવા દિવ્ય જ્ઞાન કહેવાય છે આ અધ્યાયની. આપણે એની શરૂઆત કરીએ. અને સ્વાભાવિક છે કે જ્ઞાન જ્યાંથી આવતું હોય એમને પહેલા નમસ્કાર કરવા પડે. આપણે બધા કોના ઋણી છીએ? શ્રી શ્રી રાધા ગોવિંદના ઋણી છીએ. કેવો સરસ એમનો આ દિવ્ય દર્શન છે, ફોટો છે. શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન નંતુર મંગલુરુ. એક નાનકડું ડુપ્લેક્સ હાઉસ છે, નાનકડું સાવ. તમે ત્યાં જાઓ ને તો તમે કલ્પના ના કરી શકો કે આટલી નાની જગ્યામાંથી વિશ્વના ખૂણે ખૂણે ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવે છે. કેટલી જબરજસ્ત જગ્યા કહેવાય. હમણાં પાર્થ પ્રભુ ને, હા, કલ્પના માતાજીને પાર્થ પ્રભુ ટીચર્સ ટ્રેનિંગમાં ગયા હતા ને, તો પહેલા આ દિવસે કે બીજા દિવસે પાર્થ પ્રભુએ કોલ કર્યો કે પ્રભુ પહેલા તો મને મળતું જ નહોતું. કેમ? તો કે આ જગ્યા એટલી નાની છે, લાગે જ નહીં કે અહીંયા આગળ ઇસ્કોન, મોટા મોટા મંદિરો આપણે ઇસ્કોનના જોયા હોય, તો કે આટલી નાની જગ્યામાં કે શ્રી શ્રી રાધા ગોવિંદ. અને યસ, વાત સાચી છે કે એ જગ્યાનું નાનપણ, ભગવાનનું તો આખું વિશ્વ છે, બરાબર ને? પણ એ ત્યાં આગળ જે ભગવાનની આરાધના થાય છે, આપણને લાગે સાક્ષાત હાજરે હાજર છે શ્રી શ્રી રાધા ગોવિંદ. તો જ શક્ય બને ને. આખા વિશ્વના ખૂણે ખૂણે લગભગ 50 થી વધારે દેશોમાં, અને હવે તો 7 લાખ લોકો સુધી પહોંચી શકવું એ નાની વાત નથી ભગવદ્ ગીતા માટે, ભગવદ્ ગીતાના પ્રચાર માટે, રાઈટ? તો આપણે એમના ચરણોમાં પ્રણામ કરીને કહીએ કે આપણને આ જે દિવ્ય જ્ઞાન જે છે એ હૃદય સોંસરવું ઉતરી જાય, અને આપણે આપણા કર્મયોગ, આપણા કાર્યોમાં, રોજિંદા કાર્યોમાં એકદમ સચોટ પૂર્વક આ જ્ઞાનને ઉતારી શકીએ એવા આપણને આશીર્વાદ આપે. આપણે તો કૃષ્ણ વિશેનું જે આ ગુણાતીત જ્ઞાન જે છે એ પહેલા વિભાગમાં વર્ણવવામાં આવ્યું છે. અને એ જે છે પહેલો વિભાગ જે કહેવાય છે ચોથા અધ્યાયનો, એ 10 શ્લોકોમાં એ વિભાગ આવે છે. 10 કેટલા? 10 શ્લોકો. તો આ જે જ્ઞાન જે છે એ આપણે જાણીએ કે એ જ્ઞાન શું છે, અને આપણે એ જ્ઞાન જે છે એને કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ અને આપણા જીવનમાં એને ઉતારી શકીએ. શું કામ અને દિવ્ય જ્ઞાન કીધું છે? કોણ કહેશે આ જ્ઞાનને શું કામ દિવ્ય જ્ઞાન કીધું છે? આ કઈ રોકેટ સાયન્સ છે? આ કઈ બોમ્બ ફોડવાનું સાયન્સ છે? આ કઈ વસ્તુ ઉત્પન્ન કરવાનું જ્ઞાન છે? યસ, જયેન્દ્ર પંચાલજી, બોલો બોલો. હરે કૃષ્ણ. જીવ એટલે આત્મા અને પરમાત્મા વચ્ચેનો મૂળ સંબંધ છે એ જાણવું એ આપણું દિવ્ય જ્ઞાન છે. અને જે ભૌતિક પ્રકૃતિના જેને કોઈ ઇફેક્ટ ના કરતો હોય એ જ્ઞાન તો દિવ્ય જ્ઞાન કહેવાય. બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ એટેમ્પ્ટ પ્રભુ, વેરી નાઇસ. એટલે દિવ્ય કઈ કહેવાય, કઈ રીતે કહેવાય? કારણ કે સંસારની કોઈ યુનિવર્સિટીમાં આ જ્ઞાન આપવામાં આવતું નથી. ભગવદ્ ગીતામાં આપણને જે આ જ્ઞાન મળે છે એ જ્ઞાન ક્યાંય નથી, કારણ કે એમાં આત્માનું જ્ઞાન આપેલું છે. પ્રભુપાદ એક વખત અમેરિકામાં એક મોટી યુનિવર્સિટી, મે બી મેસેચ્યુસેટ્સ યુનિવર્સિટીમાં ગયા હતા, અને અમને આખું યુનિવર્સિટીનું જેને કહેવાય ને ભ્રમણ કરાવ્યું કે અમારું આ ડિપાર્ટમેન્ટ છે, અને અહીંયા આગળ રિસર્ચ ચાલે છે, અને અહીંયા આગળ અમારું ડોક્યુમેન્ટેશન છે, અને અહીંયા આગળ અમારા સ્ટડી સેન્ટર્સ છે, અને મને બધું ફરવ્યું. એટલે કે અમારી યુનિવર્સિટી વર્લ્ડમાં બેસ્ટ છે. પ્રભુપાદને કે તમારું શું માનવું છે? પ્રભુપાદ કે એક વાતની કમી છે તમારી યુનિવર્સિટીમાં. કે અમારી યુનિવર્સિટીમાં શું કમી છે? કે અમારી યુનિવર્સિટીમાં લગભગ અમે કશું છોડ્યું જ નથી. કે કમી કે ફંડની કઈ કમી નથી, માણસોની કમી નથી, તો અમે શું કામ કઈ છોડીએ? તમારી યુનિવર્સિટીમાં સાયન્સ ઓફ સોલ જે છે એ ભણાવવામાં આવતું નથી. અને તરત જ એ લોકો એગ્રી થઈ ગયા, હા આ વાત સાચી છે. કોઈ યુનિવર્સિટીમાં આ જ્ઞાન શીખવાડવામાં આવતું નથી. હવે ધીમે ધીમે ચાલુ થયું છે ભગવદ્ ગીતાને ઘણી બધી જગ્યાએ. ઇનફેક્ટ
આપણા દેશમાં તો હમણાં ચાલુ થયું, વર્લ્ડમાં તો લગભગ મોટા ભાગના બધા જ કન્ટ્રીમાં, ઇનફેક્ટ તમે જર્મનીમાં જાઓ અને જો તમે ભગવદ્ ગીતાના શ્લોક ના જાણતા હો તો ત્યાંના લોકો તમારો જેને કહેવાય ને અંદરથી ઉપહાસ ઉડાવે. એ તમને પૂછે તમને આવડે છે સંસ્કૃત, ખબર છે, ભગવદ્ ગીતા જાણો છો? બીકોઝ એ લોકો એટલા બધા અંદર ઉતર્યા છે. એનીવે, તો આ જે જ્ઞાન છે એમાં આત્માનું જ્ઞાન છે, ઓકે, પછી ભગવાનનું જ્ઞાન છે. આત્માનું એટલે આપણું, ભગવાનનું એટલે કે આપણે જેની સેવા કરવાનું છે એ ભગવાનનું જ્ઞાન છે. અને આપણો અને ભગવાનનો શું સંબંધ છે એનું જ્ઞાન છે. એ બધું તો બરાબર છે, પણ એનાથી ફાયદો શું? એને કેમ દિવ્ય જ્ઞાન કીધું? તો જ્યારે આપણને ખબર પડે કે આપણે આત્મા છીએ અને ભગવાન જે છે એ આપણા જેને કહેવાય કે પાલનહાર અને આપણા સેવ્ય છે, બરાબર, ત્યારે આપણું પ્યુરિફિકેશન થાય છે, આપણી શુદ્ધિ થાય છે. અને પ્યુરિફિકેશન થવાથી શું થાય છે? આપણી લિબરેશન એટલે કે મુક્તિ થઈ જાય છે. આ બહુ જ મોટો પોઈન્ટ છે. જેમ જેમ આપણા મનમાં રિયલાઇઝેશન થતું જાય કે ભાઈ હું શરીર નથી, હું આત્મા છું. બીજી વાત કે ભગવાન જે છે એ છે અને ભગવાન ખૂબ પ્રેમાળ છે અને મારે ભગવાનની સેવા કરવાની એ મારો મનુષ્ય તરીકેનો શાશ્વત ધર્મ છે. એવું જ્યારે આપણને રિયલાઇઝેશન થાય ને, એવી આપણને જેને કહેવાય ને કે વિશ્વાસ બેસે. કારણ કે પહેલી વાત તો જેમ જેમ આપણે ભગવદ્ ગીતાને સાંભળતા હોય ને, શરૂમાં તો જે નવા લોકો આપણે દાખલા તરીકે લેવલ 1માં કે એમાં આવતા હોય તો એમને તો એ શ્રદ્ધા આવતા વાર લાગે કે ખરેખર ભગવાન છે. એવું જ લાગે કે આ બધું વાતો કરવી બરાબર છે પણ દેખાતા નથી ને, અથવા તો મારી સાથે રિએક્ટ નથી કરતા ને. પણ ભાગ્યે જ કોઈ એવો મનુષ્ય હોય કે જેના જીવનમાં ક્યારે ભગવાને રિસ્પોન્સ ના આપ્યો હોય, ક્યારેક ને ક્યારેક, ઇવન નાનો બાળક હોય ને ત્યારે પણ. મને અમારા 18 દિવસના અધ્યાયમાં એક વખત બહુ જ શરૂઆતની બેચમાં મેં પૂછ્યું હતું કે તમે તમારા જીવનમાં ભગવાનનો અનુભવ ક્યારે કર્યો? તો ઘણા બધા લોકો અલગ અલગ કે, તો એમાં એક યંગ, મતલબ કે લગભગ મે બી કોલેજિયન કે એવાથી થોડા નાના 11-12 હશે એવો એક વિદ્યાર્થી હતો. તો એક વાર કે ઉત્તરાયણ વખતે કે આમ ધાબા ઉપર હતો ને મેં ભગવાનને બહુ પ્રાર્થના કરી કે જલ્દીથી એક પતંગ કપાયેલો આપી દો કે, અને કે પતંગ હાથમાં આવી ગયો. એટલે દરેકની પેલી જે કહેવાય ને કે યાર્ડસ્ટિક અલગ અલગ છે. કોઈ ભગવાનને આ ફૂટપટ્ટીથી માપવાનો પ્રયત્ન કરે, પેલી ફૂટપટ્ટીથી, પણ બધાને કાંઈક ને કાંઈક અનુભવ તો થયો જ હોય. તો ભગવાન વિશે જેમ જેમ આપણે જાણીએ અને એમની સાથે આપણો સંબંધ જેમ જેમ વધારે, આપણી રિયલાઇઝેશન વધતું જાય, એમ એમ આપણું શુદ્ધિકરણ થાય. અને શુદ્ધિકરણ થવાથી મુક્તિ થતી જાય. તમે સ્વાભાવિક રીતે તમે જોજો, જેમ જેમ તમે હરે કૃષ્ણના જપ કરશો, તમે જેમ જેમ ભગવદ્ ગીતાને સમજશો, જીવનના અમુક પ્રોબ્લેમ જે તમને પહેલા બહુ વિકરાળ લાગતા હતા, તમને એમ લાગે કે આવી બન્યું હવે તો, રાઈટ, એ પ્રોબ્લેમ તમને સાવ એમ લાગે કે નગણ્ય છે. ઓકે, એવું નથી કે પ્રોબ્લેમ નહીં આવે જીવનમાં, પ્રોબ્લેમ આવે, પણ તમને એની તીવ્રતા જે છે ને એકદમ ઓછી થઈ ગયેલી લાગે. પેલું નહીં કે ધાર વગરનું ચપ્પુ, હા, આવે ખરું પણ તમને લાગે જ નહીં ને, વાગે જ નહીં ને. એટલે આ જ્ઞાન એવું છે, દિવ્ય જ્ઞાન જે છે એ આપણા આત્મા વિશેનું, ભગવાન વિશેનું, ને આપણા ને ભગવાન વચ્ચેના સંબંધ વિશેનું. એ જેમ જેમ મળતું જાય એમ એમ આપણું શુદ્ધિકરણ થાય ને આપણી મુક્તિ થાય. અને આ જે દિવ્ય જ્ઞાન છે ખાલી વાંચવાથી આવી જાય ના. આ દિવ્ય જ્ઞાન કેવી રીતે આવે? શું પદ્ધતિ છે દિવ્ય જ્ઞાનની? કોણ કહેશે? દિવ્ય જ્ઞાન શું છે તો સમજ્યા, પણ કેવી રીતે આવે, કઈ પદ્ધતિથી આપણે એને ઉતારી શકીએ? હરે કૃષ્ણ પ્રભુજી. બહુ સરસ. આપણે શ્રવણમ કરીએ તો આ જ્ઞાન ઉતરે. એટલે આપણને એમ લાગે અરે હું તો બહુ સાંભળું છું પણ સમજ તો પડતી નથી. નો, ઇટ ઇઝ, આ જે જ્ઞાન જે છે ને એ એટલું ડિવાઇન છે ને કે એની જાતે કામ કરતું હોય છે. એ જેવું અંદર, આઈ મીન આપણા કાનમાં ઘૂસે પછી આપણને ખબર પડે કે ના પડે, અંદર ને અંદર સફાઈનું કામ ચાલુ થઈ જાય, પ્યોરિફિકેશન, ક્લિનિંગ, રાઈટ, અદ્ભુત રીતે સફાઈ થતી હોય છે. અને એકચ્યુઅલી આપણે જે શ્રવણમ કરીએ છીએ ને એને શું કહેવાય છે? શ્રવણમ એ જેને કહેવાય ને કે સ્વાર્થ વિહીન સેવા છે. પ્રભુપાદે બહુ જ ભાર મૂક્યો છે. ઇસ્કોનમાં બધા જ સેન્ટર, અત્યારે તો હજારો સેન્ટર છે, પ્રભુપાદ હતા ત્યારે પણ 120 સેન્ટર હતા. બધા જ સેન્ટરમાં ફરજિયાત સવારના મંગલા આરતી પૂરી થાય, નરસિંહ આરતી, તુલસી આરતી પૂરી થાય પછી બધાએ સાથે બેસીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે બોલવાનું ને સાંભળવાનું. પછી ભાગવતમનો ક્લાસ, એ પણ 1 કલાક સાંભળવાનું.
પછી પાછું સાંજના અગેન સેમ શિડ્યુલ, આરતી, ગૌર આરતી ને પછી ભગવદ્ ગીતાનો ક્લાસ. આ કન્ટિન્યુઅસ. કેમ? તો કે તમે ભક્તોની વચ્ચે જયારે ભગવદ્ ગીતા જેવા સબ્જેક્ટની ચર્ચા કરશો ત્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે, ભલે તમને લાગે કે ખબર નથી પડતી, પણ અંદર ઉતરીને એટલું જબરજસ્ત અસર કરે ને. દાખલા તરીકે ઇન્જેક્શન લઈએ તો આપણને ખબર ના હોય કે એમાં શું છે, પણ અંદર જાય એવું તરત જ તાવ મટાડી દે છે. એટલું જબરજસ્ત કામ કરે છે. એટલે શ્રવણમ જે છે એ આપણી સ્વાર્થ વિહીન સેવા છે. અને બીજી ઘણી બધી સેવાઓ, દાખલા તરીકે ભગવાનને ભોગ ધરાવવાની સેવા, રાઈટ, ભગવાનના ભક્તોને મદદ કરવાની સેવા, પછી ભગવાનને તૈયાર કરવાની સેવા, ભગવાનનું કંઈ પણ કામ હોય તો એમાં તનથી એટલે શરીરથી, મનથી અને ધનથી જે કંઈ પણ રીતે બની શકે એ રીતે સહયોગ આપવો, તો એ આખી જે છે સેવા થઈ ગઈ. ઇનફેક્ટ જે લોકો તન મન ધનથી સેવા કરતા હોય છે એમને શરૂઆતમાં કાંઈ ખબર ના પડતી હોય ને તો બી ધીમે ધીમે પ્યુરિફિકેશનથી ખબર પડવા મળે. એકચ્યુઅલી ખબર નથી પડતી, એનું પાછળનું કારણ હોય છે કે શ્રદ્ધા નથી હોતી. શ્રદ્ધા જે છે ને એ આવતા વાર લાગે કે ખરેખર ભગવાન છે અને ભગવાન મારી સાથે, એક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથે જેવી રીતે વાર્તાલાપ કરી શકે ને એવી રીતે વાર્તાલાપ કરે છે, એવું આપણને શ્રદ્ધા આવતા થોડીક વાર લાગે. દ્રઢ શ્રદ્ધા આવતા એનાથી થોડીક વધારે વાર લાગે. પણ શ્રદ્ધા ક્યારે આવે? શ્રદ્ધા આવવા માટેની પૂર્વ જરૂરિયાત શું છે? શ્રદ્ધાની પૂર્વ જરૂરિયાત શું છે? શ્રવણમ. શ્રવણમ, બરાબર છે. શ્રદ્ધાની જરૂરિયાત સંત કૃપા, સાત્વંત કૃપા. હા, સાત્વતામ અને મહત સેવા. મનન. રશ્મિ દેસાઈ, બોલો બોલો. મનન. મનન, ઓકે. વિશ્વાસ હોવો જોઈએ, ભગવાન પર વિશ્વાસ. હા, રશ્મિજી શું કહો છો? હેન્ડ રેઝ કરવાનો. હેન્ડ રેઝ સિસ્ટમ ઇઝ ગુડ. બોલો રશ્મિજી. સોનલજી. પ્રભુ પ્રત્યે સમર્પણ. પ્રભુજી. ઓકે, સરસ. રોજ કરવું એ જરૂરી છે. હા, રેગ્યુલારિટી. ઓકે, રેગ્યુલરી કરવું બરાબર છે. રચના પંડ્યાજી. પ્રભુજી, પાદ સેવનમ અને સર્વિંગ ધ ગોડ. ઓકે ઓકે, શ્રદ્ધા એનાથી આવે એમ. ઓકે, તમારા બધાના જવાબો છે મોરલેસ ભક્તિને જ ઓરિએન્ટેડ છે. સો હું ખરેખર તમારા બધાનું સન્માન કરું છું કે તમે બધા જે છે એ ઓલ ઇન ઓલ ભગવાનની ભક્તિને કોઈક ને કોઈક પાસાથી ઓળખવાનો પ્રયત્ન કરી રહ્યા છો. તો શ્રદ્ધા જે છે એના માટે એક પાયાની જરૂરિયાત જે છે એ છે શુદ્ધિકરણ, પ્યુરિફિકેશન. બરાબર. અને શુદ્ધિકરણ માટેના બીજા બધા સચોટ ઉપાયો જે છે, જે શ્રવણમ કીધું છે, કે એની પહેલાનું જેવી રીતે આપણે નવધા ભક્તિને વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર આપણને ભાગવતમના ચર્ચામાં બતાવે છે એમ, એની પહેલાના 2 પગલા છે સાત્વતામ કૃપા અને મહત સેવા. રાઈટ. એનીવે, સાત્વતામ કૃપા એટલે કોઈ પણ ભક્ત તમારી ઉપર હેલ્પ કરે. દાખલા તરીકે બહુ જ સરસ પ્રસાદ દિલથી બનાવે. કોઈ ગૃહિણી હોય, ઘરમાં શાક બનાવતી હોય અને જ્યારથી ખરીદવા જાય ને, દાખલા તરીકે દૂધી ખરીદવા જાય ત્યારથી વિચારે કે આ કૃષ્ણ માટે દૂધી ખરીદવા જઉં છું. પછી એને સાફ કરે, સમારે, બનાવે. મનમાં એમ જ હોય કે આ કૃષ્ણજીને ભાવે એવું શાક બનાવું છે, અને પછી એને ધરાવે. અને ધરાવીને પછી એ શાક જે છે એના ઘરમાં બીજા લોકો બિલકુલ ભક્તિમાં ના હોય છતાં પણ એને આપે. એટલે એ તો એવી રીતે જ ખાય કે હા, બહુ ટેસ્ટી છે, પણ છતાંય એનો સ્પિરિચ્યુઅલ બેનિફિટ થાય છે. રાઈટ. ઇસ્કોન રોજે 50 લાખ પ્લેટ્સ ડિસ્ટ્રીબ્યુટ કરે છે, 50 લાખ માણસોને તેમાં. પણ એક એવું નહીં કે અન્નદાન કર્યું છે, ના, ભગવાનનો પ્રસાદ બનાવીને રોજે ભગવાનને ધરાવવાનું ને પછી આપવાનું લોકોને. એટલે પેટની ભૂખ તો જાય, આત્માની પણ ભૂખ જાય. એટલે આવી રીતે જે છે સાત્વતામ કૃપા. ભગવાનના ભક્તો હોય છે હંમેશા વિચારે કેવી રીતે હેલ્પ કરું બીજાને. શ્રીલા પ્રભુપાદ, રાઈટ, એમને એમ કે કેટલા લોકો સુધી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન પહોંચે. ઈસ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ, કે ભાઈ આ ભેખ લઈને બેઠા છે કે ભાઈ ઘરે ઘરે જ્ઞાન પહોંચાડીએ. તો સાત્વતામ કૃપા અને પછી મહત સેવા. કૃપા થાય ને તો આપણને કંઈક સેવા કરવાની ઈચ્છા થાય. એમાંની એક વસ્તુ છે શ્રવણમ. જેમ સાંભળીએ, એ સાંભળવું એ મોટી સેવા છે. એમાં ધ્યાનથી અને શરણાગતિથી સાંભળવું. રાઈટ. એનાથી શું થાય? તો શુદ્ધિકરણ થાય. શુદ્ધિકરણ થાય ત્યારે શ્રદ્ધા આવે. કોઈ વ્યક્તિ જે છે એ ખૂબ જ જાણે કે આમ બિઝી હોય, મતલબ કે બિઝી નહીં, ખૂબ જ જેને કહેવાય કે અશ્રદ્ધાળુ હોય, એને ખૂબ મહેનત કરે તો પણ એને શ્રદ્ધા ના આવે. તમને એમ થાય કે આને શું કરું તો શ્રદ્ધા આવે, પણ નથી આવતી. તો એનું કારણ શું હોઈ શકે? એટલી શુદ્ધિકરણનું લેવલ નથી પહોંચ્યું. પ્યુરિફિકેશનનું લેવલ પહોંચે તો જ શ્રદ્ધા આવે. અધરવાઇઝ ઇટ્સ નોટ પોસિબલ કે શ્રદ્ધા વધે. એટલે કોઈને એવું થાય શ્રદ્ધા એટલે કે પેલા શું કહેવાય કે ખોટી ફિલસૂફી છે, અથવા લાગણી વેડા છે,
અથવા તો શ્રદ્ધા જે છે એ અંધશ્રદ્ધા છે, તો એ વાત ખોટી છે. એટલે આ જે જ્ઞાન છે દિવ્ય જ્ઞાન, એ દિવ્ય જ્ઞાન શેનાથી આવે તો પ્યુરિફિકેશનથી આવે. જેમ જેમ આપણું શુદ્ધિકરણ થતું જાય એમ એમ આપણને શ્રદ્ધા બેસે ને શ્રદ્ધા બેસે ને એમ જ્ઞાન આવે. તો શુદ્ધિકરણ, શ્રદ્ધા અને જ્ઞાન, આ જ્ઞાન મેળવવાના તબક્કા છે. એટલે શ્રદ્ધા મહત્વની છે જ્ઞાન માટે અને શુદ્ધિકરણ મહત્વનું છે શ્રદ્ધા માટે. ઓકે, સો આ 3 સ્ટેપ સમજી લઈએ તો આપણું કામ થઈ જાય. અને શુદ્ધિકરણ કરવા માટે શું કરવાનું? ભગવદ્ ગીતા ભાગવતમ સાંભળતા રહેવાનું અને શું કરવાનું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જબરજસ્ત પ્રોસેસ છે, એકદમ ઇફેક્ટિવ પ્રોસેસ છે. ભલે બીજી કાંઈ ખબર ના પડે પણ હરે કૃષ્ણના જપ ચાલુ કરો, સાંભળવા માંડો તો આપણું એ પ્યોરિફિકેશન થાય છે. હવે અહીંયા આગળ આ જે પર્ટિક્યુલર અધ્યાય છે એમાં ભગવાન જે છે એ ભગવદ્ ગીતાની ઇતિહાસની વાતો કરે છે કે ભગવદ્ ગીતાનો ઇતિહાસ કેટલો જૂનો છે, એનું મહત્વ શું છે, એનો હેતુ શું છે, આ બધું જ ભગવાન આ અધ્યાયમાં ક્લિયર કરે છે. કે ભગવદ્ ગીતા શું કામ બોલવામાં આવી હતી, કેટલી પહેલા બોલવામાં આવી હતી, અને વારે ઘડીએ ક્યારે ક્યારે બોલવામાં આવી હતી, એને કેમ ફરીથી બોલવામાં આવી હતી, અને આપણા ભૌતિક જગતમાં કેવી રીતે આવી. અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે, ભગવાન વિશેનું જે જ્ઞાન છે, એ મેળવવા માટે સાચા ગુરુના શરણે જવું કેમ જરૂરી છે એ પણ આ અધ્યાયમાં બતાવેલું છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ કેવી રીતે આ જગતમાં આવ્યું છે અને એને કેવી રીતે મેળવવામાં આવે છે. તો અહીંયા આગળ પરંપરાનું પણ મહત્વ ભગવાન સમજાવે છે કે શા માટે એને ડિસાઇપ્લિક સક્સેશનમાં મેળવવું જોઈએ. આ ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ, પ્રાગટ્ય અને લીલાનું સત્ય પણ પ્રગટ કરે છે. અને આ જે જ્ઞાન છે એનો આશ્રય લઈને વ્યક્તિ શુદ્ધ થઈને કૃષ્ણજીને પ્રાપ્ત કરે છે. બહુ સરસ છે. લેટ અસ સી પ્રથમ શ્લોક, 4થો અધ્યાય, શ્રીમદ ભગવદ ગીતા. શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાહનહમવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરીક્ષ્વા કવે બ્રવીત. બહુ જ મહત્વનો પોઈન્ટ છે. એક એક શબ્દ મહત્વનો છે આમાં, એક એક શબ્દ. ઇનફેક્ટ 4થા અધ્યાયનું એક બહુ સરસ મહાત્મ્ય પણ છે. આપણે મે બી આને એકચ્યુઅલી 2 પાર્ટમાં કરવાનો છે આજનો અધ્યાય, તો બીજા પાર્ટ વખતે આપણે એનું મહાત્મ્ય લઈશું. અને મારી વિનંતી છે કે આપણે શ્લોક પઠન પણ કરીએ બીજા પાર્ટ વખતે, કારણ કે એનું જે બેનિફિટ છે આપણને પૂરેપૂરો મળે. તો અહીંયા આગળ વિવસ્વતે એવું કહે છે. તો વિવસ્વતે કોણ છે? તો કે વિવસ્વાન. વિવસ્વાન એ સૂર્ય ગ્રહ જે છે એ સૂર્યગ્રહના રાજા અથવા તો અધિષ્ઠાતા એ વિવસ્વાન છે. અને યોગમ, યોગમ એટલે શું? કોણ કહેશે? હેન્ડ રેસ કરજો. યોગમ એટલે શું? હરે કૃષ્ણ. હા, આરતીજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. યોગમ એટલે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથેનો સંબંધ, આપણો સંબંધ પોતાનો. હા, વેરી ગુડ. એનો વિઘ્ન જોડાઈ જવું, ભગવાન સાથે જોડાવું, એને યોગમ કહેવાય છે. બરાબર. અને પ્રોક્ત એટલે કે એમને મેં સૂચના આપી, આ જ્ઞાન આપ્યું. અને આ જ્ઞાન કેવું છે? આ જ્ઞાન કેવું છે? અવ્યયમ. અવ્યયમ એટલે કેવું? કોણ કહેશે? જેનો વ્યય ના થાય એ પણ કેવું? હેન્ડ રેસ કર. અવિનાશી પ્રભુજી. અવિનાશી, શાશ્વત. શાશ્વત, અવિનાશી. ઘણી વાર એટલું બધું આપણને આવડવાનો જુસ્સો હોય ને કે તરત જ આપણે બોલી જવાય. રાઈટ? અવિનાશી જ્ઞાન છે આ. આ જ્ઞાન એવું છે, નો બડી કેન ડિસ્ટ્રોય. ભારત ઉપર મુઘલોએ આક્રમણ કર્યું, અંગ્રેજોએ આક્રમણ કર્યું, એની પહેલા અનેક આક્રમણો થયા છે ભારતીય સંસ્કૃતિ ઉપર. ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે અવ્યય રહ્યું છે. અવ્યય. અને બીજો એક એનો કહેવા પાછળનો પોઈન્ટ છે ભગવાનનો. વચ્ચે ભગવાન કહેશે કે કાલના પ્રભાવે નષ્ટ થયું, ને આપણને એમ લાગે કેમ ભગવાન આવું કહે છે. પણ આ જ્ઞાન અવ્યય એટલા માટે કીધું છે કે તમે દાખલા તરીકે તમે એરોનોટિક્સમાં પીએચડી કરી લો, કોઈ પણ સાયન્ટિફિક સબ્જેક્ટમાં પીએચડી કરો, પણ અમુક ટાઈમ થાય ને તમે પછી એ જ્ઞાનને તમે ટચ જ ના કરો તો એ જ્ઞાન વિસરાઈ જાય. બરાબર ને? અને
મૃત્યુ પછી તો બિલકુલ કામ ના આવે. જયારે ભગવદ્ ગીતાનું જ્ઞાન એવું છે ને, એકવાર અંદર ઉતર્યું ને, અનેક જન્મો, ગમે તેટલા જન્મો જાય ને, એ જ્ઞાનનો વિનાશ થતો નથી. તમે જેટલા પણ આગળ વધો આ જ્ઞાનમાં, એટલું તમારી પાસે શાશ્વત રીતે રહે છે, બિલકુલ ઓછું થતું નથી. આ જ્ઞાનનું જબરજસ્ત મહત્વ છે. ભગવાન કહે છે આ જ્ઞાન અવ્યય શેના માટે છે? કે અવ્યય એટલે એવું કે પૃથ્વી ઉપરથી નષ્ટ ના થાય. ના, જે વ્યક્તિના હૃદયમાં ઉતરશે ને, એ વ્યક્તિ પાસેથી કદી એ પાછું નહીં લેવામાં આવે. શાશ્વત રીતે જ્યાં સુધી એ જ્ઞાન આપણને ભગવાનના ચરણ કમળમાં ના પહોંચાડે ત્યાં સુધી આપણને મદદ કરે છે, અને પછી પણ આપણી સાથે રહે છે. પછી પણ, કારણ કે આપણને જ્ઞાન આપણને પ્રેરણા કરે કે આપણે કઈ કઈ રીતે સેવા કરવાની છે. એટલે અવ્યયમ આ શબ્દ ભગવાન એના માટે અર્જુને ઘણી બધી જગ્યાએ વાપર્યો છે, ભગવાને પોતાના માટે પણ વાપર્યો છે. અને અહીંયા આગળ પર્ટિક્યુલર આ અધ્યાયમાં ભગવાને પોતાના જ્ઞાન માટે આ શબ્દ વાપર્યો છે કે આ દિવ્ય જ્ઞાન કેવું છે? અવ્યયમ છે, એનો નાશ નથી થતો. એટલે આપણે બધાએ શું પ્રયત્ન કરવો જોઈએ? આપણે બધાએ આ જ્ઞાનને વધુ ને વધુ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમે બધા જે છે એ લેવલ 1, લેવલ 2 એ રીતે આ જ્ઞાનને પકડી રાખવાનો પ્રયત્ન કરો છો, એ ખરેખર ભગવાનને ખૂબ આનંદ આપે છે. ભગવદ્ ગીતા જે છે ભગવાનને અત્યંત પ્રિય છે, અત્યંત પ્રિય. ભગવાનના પોતાના શબ્દો છે, રાઈટ? અને જ્યારે એના માટે આપણે પ્રયત્ન કરીએ તો ભગવાન કહે છે આ અવ્યય જ્ઞાન જે છે એ તમારી પાસે હંમેશા માટે રહો, રાઈટ? ઓલવેઝ, નોટ એવું નહીં કે 1 દિવસ 2 દિવસ, હંમેશા માટે. પછી આગળ ભગવાન બીજો એક શબ્દ ઉપયોગ કરે છે કે મનવે. મનવે એટલે કે મનુ મહારાજ કે જે માનવ જાતિના પિતા કહેવામાં આવે છે, એને મનવે કહેવાય છે. પ્રાહ એટલે કે કહ્યું. અને મનુજીએ કોને કહ્યું? તો ઈક્ષ્વાકે એટલે ઈક્ષ્વાકુ, જે રાજા ઈક્ષ્વાકુ હતા એમને કહ્યું. હવે અહીંયા આગળ ભગવાને આખી ઇતિહાસ કહી દીધો. ઇતિહાસ કે ભાઈ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ ક્યાંથી ક્યાં કેવી રીતે આપવામાં આવ્યું હતું, અને અલગ અલગ ગ્રહોમાં કેવી રીતે આ જ્ઞાન જે છે ફેલાયું છે. તો બેઝિકલી આ જ્ઞાન આપવા પાછળનો હેતુ એવો હતો ભગવાનનો કે આ જ્ઞાન જે છે એ અલગ અલગ ગ્રહોના અલગ અલગ સમયના જે કોઈ પણ રહેવાસીઓ હોય એમનું રક્ષણ કરે. રક્ષણ કરે. આ જ્ઞાન કેવી રીતે રક્ષણ કરશે? આ જ્ઞાન મળી જાય પછી આપણને કોઈ બુલેટ મારે તો વાગે નહીં? ના, આ જ્ઞાન એવું છે કે જે જ્ઞાન આપણને અંદર ઉતરે તો આપણને આપણું શાશ્વત સ્વરૂપનું આપણને ભાન કરાવે, ભગવદ્ ગીતાનું આ જ્ઞાન. અને આપણને આ જ્ઞાન આપણને જન્મ મૃત્યુના ચક્રમાંથી રક્ષણ અપાવે. ભગવદ્ ગીતાનો જો આપણે રેગ્યુલર શ્રવણમ કરીએ તો ચોક્કસ આપણે જન્મ મૃત્યુના ચક્રમાંથી બચી જઈએ. એટલે ભગવાન કેવું વારે ઘડીએ જ્યાં આગળ પણ સહેજ પણ લુપ્ત થવા જેવું લાગે જ્ઞાન, ટાક દઈને આ જ્ઞાન ફરીથી આપી દઉં છું. કેમ? તો કે ભાઈ માનવ જાતિને જે કોઈ પણ રહેવાસીઓ છે એ મારા પુત્રો છે ને. મમય વાંસો જીવ લોકે જીવભૂત સનાતન. એ જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈ જાય તો મને દુઃખ ના થાય? કોઈ પણ બાળક હોય એ દુઃખી થાય તો એના મા બાપને દુઃખ ના થાય? એટલે મા બાપ જે છે હંમેશા વ્યવસ્થા કરે કે આને દુઃખ ના પડે. પણ આ જ્ઞાન જે છે એ હંમેશા રાજાઓથી આપવામાં આવતું હતું. કેમ રાજાઓથી આપવાનું આવતું હતું? કે રાજાઓ જે છે એક તો શાસન કરે, બરાબર? સામાન્ય લોકો ઉપર શાસન કરે. શાસન કરવા વાળો શું નક્કી કરે? ડૂઝ ડોન્ટ્સ, રૂલ્સ શું છે, રેગ્યુલેશન શું છે, બધું નક્કી કરે. આમ જવાનું, આમ કરવાનું, આમ નહીં જવાનું, આમ નહીં કરવાનું, બધું નીતિ નિયમો રાજાઓ નક્કી કરે. એટલે કે પહેલા અમે રાજર્ષિઓને આ જ્ઞાન આપતા હતા, બરાબર? અને બીજું રાજર્ષિઓને આપવાનું કારણ એ હતું કે યત્ર, આપણે પેલા શ્લોકમાં આવે છે ને, યદ આચરતી શ્રેષ્ઠ તત્ત દેવે તરોજના. જે શ્રેષ્ઠ લોકો જે કામ કરે છે, જે નામચીન લોકો કે સત્તાવાળા લોકો, એની કોપી બધા કરે છે. મોટા ભાગના લોકો જે છે એ કોપીમાં સ્પેશિયલિસ્ટ હોય, રાઈટ? અત્યારે દાખલા તરીકે કોઈ ફિલ્મ સ્ટાર હોય તો ઘણા બધા લોકો ફિલ્મ સ્ટારને ફોલો કરતા હોય તો એની જેવી હેરસ્ટાઇલ હોય એવી બધા હેરસ્ટાઇલ રાખે, રાઈટ? એવી રીતે જ્યારે રાજર્ષિઓ, જે શાસન કરવા વાળા લોકો છે, એ જ્યારે આ જ્ઞાનને પ્રાપ્ત કરશે ને એ લોકો એ જ્ઞાન પ્રમાણે પોતાના જીવનને જીવશે, ત્યારે સામાન્ય જનતાને કીધા વગર એ લોકો એનું અનુકરણ કરશે. નાના છોકરાને મા બાપ કહેતા હોય કે સ્વીટ નહીં ખાવાની, ચોકલેટ નહીં ખાવાની, તો એ ના માને, કારણ કે મા બાપ પોતે સ્વીટ ખાતા હોય તો. પણ જ્યારે મા બાપ પોતે જે કરતા હોય ને એ સ્વાભાવિક રીતે કરે. ઘણા બધા છોકરાઓ તો પોતાના મમ્મી પપ્પાની નકલ સ્વાભાવિક રીતે કરી લે. પપ્પા કેવી રીતે બોલે છે,
દાદા કેવી રીતે ચાલે છે લાકડી લઈને, છોકરાઓને શીખવાડવું જ ના પડે, પોતે જ નકલ કરવાની શીખવાડે, રાઈટ? તો એવી રીતે કહે છે કે આ જ્ઞાન અમે રાજર્ષિઓને આપ્યું હતું, એની પાછળના 2 કારણ હતા. કયા 2 કારણ હતા? ક્વિકલી રિકેપ. કોણ બોલી જાય છે? આપણા જયેન્દ્ર પંચાલ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. પ્રશ્ન ના ખ્યાલ આવ્યો. હા, પ્રશ્ન એ છે કે રાજર્ષિઓને કેમ આ ભગવદ ગીતાનું જ્ઞાન આપવામાં આવતું હતું? એના કયા 2 કારણ છે? પ્રભુ, એક તો જેમ કે મોટા વ્યક્તિઓ કોઈ હોય તો એના ફોલોવર જ હોવાના હોય છે, એટલે સમાજમાં એક દાખલો એ બેસાડે. બરાબર છે. અને બીજું? ના પ્રભુ, નહીં ખ્યાલ આવ્યો. ધન્યવાદ, બહુ સરસ, એક પરફેક્ટ છે. બીજું કારણ રચનાજી બોલો. પ્રભુજી, પ્રજા ડાયરેક્ટલી રાજાઓ સાથે સંબંધ રાખતી હોય છે, અને જો રાજા પાસે જ્ઞાન હોય તો એ પ્રજાને આરામથી એ જ્ઞાનને આપી શકે, અને પ્રજા બી એવી જ જ્ઞાનવાન બને. ઓકે, ઓકે, ધન્યવાદ. હરે કૃષ્ણ. યસ, હર્ષ ભટ્ટજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, જેમ આપણે કીધું એમ ડઝ એન્ડ ડઝન્ટ રાજા નક્કી કરતા હોય છે, ને બીજું રાજા એ સમાજનો વાહક છે, એ સમાજના રથને ચલાવનાર વ્યક્તિ હોય. તો જો સમાજના ચલાવનાર વ્યક્તિ વ્યવસ્થિત હોય અને પ્રભુ કૃપાથી ગીતાનું જ્ઞાન જાણતા હોય તો એ સમાજને પણ આગળ અને સારી રીતે લઈ જઈ શકે. તો વાહકને સમજાવવા માટે આ એક બીજું કારણ હોય કે રાજાઓને આ જ્ઞાન આપવામાં આવતું. બરાબર. તો યસ, બંને કારણ કીધા છે. હા, ઉર્વશીજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. તો એ કે રાજા પાસે ઓથોરિટી છે. સો સપોઝ સ્કૂલનો પ્રિન્સિપલ ગીતા સબ્જેક્ટ કમ્પલસરી બનાવે તો બધાને જ્ઞાન મળે, પહેલું. બીજું, રાજાની પાસે પૈસો છે, સંપત્તિ છે, ટાઈમ છે. રાજા એ ટાઈમ પોતે પણ યુટિલાઇઝ કરી શકે છે. જ્યારે ઓર્ડિનરી માણસને જોબ કરવાની હોય, છોકરાઓ સાચવવાના હોય, તો એ કદાચ એટલો ટાઈમ નહીં ફાળવી શકે જેટલો રાજા ફાળવી શકશે. હરી બોલ, બહુ સરસ. પછી એટલે ના, તમારા પોઈન્ટ સાચા છે બધાના. તો રાજાને આપે એનું કારણ કે રૂલ્સ રેગ્યુલેશન એ બનાવે છે, એટલે એને જ્ઞાન ખબર હોય તો એ જ્ઞાન પ્રમાણે રૂલ્સ રેગ્યુલેશન બનાવે, અને એનું જોઈને બીજા બધા એની પ્રમાણે ચાલી શકે. એટલે ધીઝ આર 2 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ. ને આ રીતે કરવાથી શું થશે? સામાન્ય માણસ જેને ખરેખર ભગવદ ગીતાના જ્ઞાનની ખબર નથી, પણ એ રાજાએ બનાવેલા નીતિ નિયમ પ્રમાણે જીવન જીવશે, તો એને આ જગતના જે જંજાળ જે છે એમાંથી મુક્તિ મળશે. આપણને લાગે શું જંજાળ છે, આપણે તો પૈસા છે, કામ, અહીંયા આગળ મજા છે. ના, એકચ્યુઅલી વારે વારે અહીંયા જન્મવું પડે છે. જંજાળ છે કે નહીં? રાઈટ? હા, પ્રભુપાદ એક બહુ સરસ કે ગમે તેટલો ગ્રેટ માણસ હોય, બહુ જ મહાન હોય, તો બી એને ભૂખ લાગે કે નહીં? એને ખાવું પડે કે નહીં? એવું ચાલે કે એને ના ખાવું પડે? અથવા તો ગમે તેટલો ગ્રેટ માણસ હોય, એને ઊંઘવું પડે કે નહીં? સ્વાભાવિક છે. તો આ બધી જંજાળ છે કે નહીં? હા, શું કામ ઊંઘવું પડે? શું કામ ખાવું પડે? આપણે જે કરવું હોય આપણે ફૂલ ટાઈમ કેમ ના કરીએ? કેમ ભગવાનની સેવા ના કરી શકીએ? તો આ જંજાળમાંથી મુક્તિ મળે. બાકી તો જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આદિ ભૌતિક, આદિ દૈવિક, આધ્યાત્મિક, આ બધા તો ક્લેશ છે જ. એક જ મિનિટ. હા, ઓકે. સો આ એક પોઈન્ટ છે. બીજું છે કે મનુષ્ય જીવન જે છે એ શેના માટે છે? અતાતો બ્રહ્મ જિજ્ઞાસા, આધ્યાત્મિક જ્ઞાનની જિજ્ઞાસા કેળવવા માટે છે. અરે આવું તમે ક્યાંથી કહો છો? મનુષ્ય જન્મ એટલે કે બાળક નાનું હોય ત્યાંથી એને ફર્સ્ટ ક્લાસ કેજી સ્કૂલમાં મૂકી દેવાનું, ધાણી ફૂટે એવું ઇંગ્લિશ બોલે અને બરાબર પૈસા કમાય, બહુ થઈ ગયું. અથાતો બ્રહ્મ જિજ્ઞાસા વેદાંત સૂત્ર છે, બહુ જ ક્લિયરલી કહેવામાં આવ્યું છે. મનુષ્ય જન્મ એટલે આપણે ઇન્ક્વાયરી કરવાની, જિજ્ઞાસા કરવાની. હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું? હા, ભગવાન છે કે નહીં? આ બધા કહે છે તો, અને ભગવાન છે તો મારું ને એમનો શું સંબંધ છે? રાઈટ? આ જિજ્ઞાસા કેળવવા માટે મનુષ્ય જન્મ આપણને આપવામાં આવ્યો છે. આ જિજ્ઞાસા બીજી કોઈ યોનિમાં કરી શકાતી નથી. આપણા ઘેર સરસ મજાનો ડોબરમેન કૂતરો હોય, પણ એને એવી ઇન્ક્વાયરી થાય? એવી જિજ્ઞાસા ના થાય. બરાબર? પક્ષીઓને ના થાય, માછલીઓને ના થાય. ઇવન એવું કે છે કે દેવ યોની અથવા તો પ્રેત યોની કે એ બધી જે યોની છે, રાક્ષસ યોની, એ પણ ભોગવવાની યોની છે. દેવ યોનીમાં જાય તો બહુ જ ભોગ ભોગવે, એના પુણ્યોના જે ફળ હોય ભોગવે, અને બીજી યોનીમાં જાય તો એમાં પણ એ દુઃખ ભોગવતો હોય. અલ્ટિમેટલી એમાં એ જે છે નવું કર્મ અર્જિત કરી શકતો નથી.
જે જૂનું હોય બેંક બેલેન્સ હોય એ જ તમારે ખાલી કરવાનું. નવું તમે અર્ન ના કરી શકો. નવું અર્નિંગ પોસિબલ છે વેન વી આર બોર્ન એઝ અ હ્યુમન, રાઈટ? મનુષ્ય જન્મ મળ્યો ત્યારે આ શક્ય છે. તો મનુષ્ય જન્મ જે છે, જે મનુષ્ય જીવન જે છે એ આધ્યાત્મિક જ્ઞાનને કેળવવા માટે છે. અને ભગવાન સાથેનો આપણો શાશ્વત સંબંધ જે છે એ સંબંધને આપણે જેને કહેવાય ને કે રિયલાઇઝ કરવાનો છે પાછો. ભગવાનને તો ખ્યાલ છે પણ આપણે ભૂલી ગયા છીએ. તો જ્યારે આખા વિશ્વના કે જે કોઈ પણ રાજ્યો હોય અથવા તો જેટલા પણ ગ્રહો છે એના જે કોઈ પણ અધિપતિ હોય, રાજા હોય, એમને જ્યારે આ જ્ઞાન મળે ત્યારે બધાને મળે. કુટુંબમાં પણ જો આપણા આનો જે મિનિંગ આપણે આપણા જીવનમાં ઉતારવાનો છે એ છે દરેક વ્યક્તિ, આપણામાંનો દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક લીડર હોય છે. ક્યાંક ને ક્યાંક તમે નેતા છો, બરાબર? તમે તમારા ઘરમાં તમારા બાળકો માટેના નેતા છો. ભલે તમને એવું લાગે કે આજકાલના બાળકો જે છે એ કશું સાંભળતા માનતા નથી. ના, એ તમને જોવે છે બારીકાઈથી, તમને ખબર નથી હોતી. એટલે તમે શું કરો છો, રાઈટ? તમે તમારું ટાઈમ ક્યાં ઇન્વેસ્ટ કરો છો, હી સીઝ કે તમે અડધો કલાક સુધી મોબાઈલ લઈને આમ કર્યા કરો છો. યોર ચિલ્ડ્રન નોટ્સ, રાઈટ? અને તમે ભગવદ્ ગીતાનો ક્લાસ ભરો છો, ધેટ ઓલ્સો દે નોસ, બરાબર? ભલે અત્યારે એને કશું જ ના હોય પણ એ જયારે મોટો થાય ત્યારે એને યાદ હોય કે મારી મમ્મી કે મારા પપ્પા જે છે એ કલાક સુધી એ ભગવદ્ ગીતા સાંભળતા હતા. હા, તો તમે બધા જ નેતા છો, આપણે બધા નેતા છીએ. તમારા ઘરમાં નહીં, તમે બહાર જાઓ, જ્યાં આગળ કોઈ ટીચર હોય, કોઈ ઓફિસમાં કામ કરતું હોય, બીજા બધા કો વર્કર્સ અથવા તો કો એમ્પ્લોઈઝ તમને જોઈ રહ્યા હોય કે તમે શું કરો છો, અને જોવે કે ઓ આમનું જીવન તો કંઈક અલગ છે બધા કરતા. અને એમની પાસે કંઈક એવું નોલેજ છે કે જે બીજા બધા પાસે નથી. પિક્ચરની વાત બધા કરી શકે, હોટેલ્સની વાત બધા કરી શકે, નવા શોધોની વાત પણ ઘણા બધા લોકો કરી શકે, પણ ભગવદ્ ગીતાના જ્ઞાનની વાત બહુ ઓછા લોકો કરી શકે, રાઈટ? એટલે તમને જોઈને બીજાને પ્રેરણા મળે છે. યુ આર અ લીડર ઇન યોર ઓન એરિયા. ભગવાન કહે છે કે આ જ્ઞાન માત્ર લીડર્સને આપવામાં આવતું હતું અને અત્યારે આપણા સુધી પહોંચ્યું છે. તો આપણા બધાની જવાબદારી છે કે આપણે એક લીડર તરીકે, જવાબદાર નેતા તરીકે આપણા આધિપત્યમાં અથવા તો આપણા કોન્ટેક્ટમાં જે કોઈ પણ આવતા હોય એમને આપણે આ જ્ઞાન કોઈને કોઈ રીતે વાતોમાં, સરસ મજાની ચર્ચાઓમાં અથવા તો એમને કોર્સમાં જોડાવા માટે પ્રેરણા આપીને આપણે કરવી જોઈએ. કારણ કે ધીસ ઇઝ ધ પર્પસ. ભગવાન કોને સુધી આ જ્ઞાન પહોંચાડે છે કે જે જ્ઞાન એમને એવું લાગે છે કે આ વ્યક્તિથી આગળ ફેલાશે, ઘણા બધા લોકો સુધી આ પહોંચશે. પ્રભુપાદ જે છે, પ્રભુપાદ વોઝ એમ્પાયર, જેને કહેવાય ને એમ્પાવર્ડ ડિવોટી એસોસિએટ ઓફ કૃષ્ણ. એમ્પાવર્ડ માને શક્તિમાન કરવામાં આવ્યા હતા, શક્ત્યાવેશ અવતાર કહેવાતા હતા. કેમ? ભગવાને એમની શક્તિ આપી હતી. આજે તમે જાઓ ફોરેનમાં જઈને તમે કોને ભગવદ્ ગીતા વિશે વાત કરી શકો? અને એ સમયે 1900 મે બી ઇન ટર્મ્સ ઓફ 40s હજારો લોકોને મે બી 10,000 ડિસાઇપલ બનાવીને અહીંયા આગળ ભારતમાં લઈ આવ્યા હતા. અને ભારતમાં એ વખતે પરિસ્થિતિ ખૂબ જ અઘરી હતી, રાઈટ? આપણા રહેણી કરણી અને ઇવન આપણે ત્યાં તો નળમાં પાણી પણ નહીં આવતા અને ગામમાં ઇલેક્ટ્રિસિટી પણ નહીં પહોંચેલી. અને ત્યારે સુખ સાહેબી વાળા પ્રદેશમાંથી અહીંયા આગળ લાવીને લોકોને વસાવવા. એટલે હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજ જે છે, એમના જે દાદા હતા, એમની આખી ચેન છે ત્યાં આગળ ફેક્ટરીઝની, સો મચ વેલ નોન ફેમિલી. અને એટલા ગર્ભ શ્રીમંત ફેમિલીમાંથી બાળક જ્યારે ડાયરેક્ટલી સંન્યાસ લે અને એકદમ ઓસ્ટિયર લાઈફ જીવવાનું ચાલુ કરે, ત્યારે વી કેન ઇમેજિન કે શું શક્તિ આપી હોય ભગવાને. એટલે આપણા બધામાં ભગવાને આ શક્તિ આપી છે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન રાજર્ષિઓ પાસે જતું હતું. અને આપણે તમે જુઓ કે બહુ જ હેન્ડફુલ ઓફ પીપલ, મુઠ્ઠીભર લોકો સુધી આ જ્ઞાન પહોંચ્યું છે. એટલે આપણને ભગવાનને રાજર્ષિની કેટેગરીમાં લીધા છે. કેમ? તો આપણી ફરજ બને છે કે હવે આ જ્ઞાન આપણે બીજાને પહોંચાડીએ, જેટલું પણ ખબર પડે એટલું. એવું નહીં કે મને બધું આવડવી જોઈએ અને શ્લોક પેલા ધાણી ફૂટે એમ પટ શ્લોક બોલી જઈએ, ના, બરાબર? એટલે આ જ્ઞાન જે છે એ એવા લોકોને આપવામાં આવે છે કે જે જરૂર પ્રયત્ન કરશે બીજા સુધી પહોંચાડવાનો, રાઈટ? એટલે આપણા બધાની આ ફરજ છે કે આપણે એનો ઉપયોગ કરીએ, એનો લાભ લઈએ અને આ જે મહાન વિજ્ઞાન જે છે એને સફળતાના જે આપણો રસ્તો છે એના ભણી લઈ જઈએ. વિવસ્વાન કોણ છે? તો કે વિવસ્વાન જે છે સૂર્ય દેવતાનું નામ છે. હા, અને સૂર્ય કોણ છે? સૂર્ય તો કે બધા ગ્રહોનો રાજા, સૂર્ય રાજા કહેવાય છે, બરાબર ને? કારણ કે એની ગરમીથી જ બધા ગ્રહો જે છે પોસાય છે. તો પ્રભુપાદ જે છે એ ભાવાર્થમાં બ્રહ્મ સંહિતાનો એક બહુ સરસ શ્લોક નાખે છે
યચ્ચક્ષુરેશ સવિતા સકલ ગ્રહાણામ રાજા સમસ્ત સુરમૂર્તિર અશેષ તેજા યસ્યાગ્નય બ્રહ્મતિ સુબ્રમતિ કાલ ચક્રો ગોવિંદમાદિ પુરુષો તમહમ ભજામિ. એટલે ભગવાન જે શ્રી કૃષ્ણજી જે છે એમને એવી રીતે કહેવામાં આવે છે કે ભગવાન ચારુલતા માતાજીનો ઓડિયો ચાલુ છે. હા, તો શ્રી કૃષ્ણજીના ઓર્ડરથી એમના આદેશથી સૂર્ય જે છે પરિભ્રમણ કરે છે. હા, સૂર્યમાં જે શક્તિ જે છે, જે પ્રકાશ જે છે, જે ગરમી જે છે, એ ક્યાંથી આવી છે? એ ભગવાને આપેલી છે. એને ભગવાનની આંખો કહેવાય છે. તો એવી રીતે કહે છે કે જેવી રીતે સૂર્ય જે છે બધા ગ્રહોનો રાજા છે, અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ બધા જ જગતના અધિપતિ છે. અને એમણે આ જે સૂર્ય જે છે એમના જે અધિપતિ છે એવા વિવસ્વાનને એમને આ જ્ઞાન આપ્યું હતું. પહેલા શિષ્ય એમને બનાવ્યા છે, બરાબર ને? અને લોકોને એવું લાગે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન તો માત્ર ફાલતુ ચર્ચા છે. ના, એ જે છે એ અનંત સમયથી આ વિશ્વ પર ઉતરી આવેલું આધ્યાત્મિકતાનું ઝરણું છે. દાખલા તરીકે સામાન્ય લોકો એવું માને કે ગંગાજી જે છે સામાન્ય નદી છે, અને જેને ખરેખર શુદ્ધિ હોય, જેના મનની શુદ્ધિ થઈ હોય, એને શ્રદ્ધા મળી હોય, અને જેનામાં શ્રદ્ધા હોય એ વિચારે કે સાક્ષાત ગંગાજી તો જે છે આધ્યાત્મિક જગતમાંથી આવ્યા છે. અને એક સેકન્ડનો વિચાર કર્યા વગર ડૂબકી મારે. પ્રભુપાદ કહે ને કે કલકત્તામાં ઘણા બધા લોકો જે છે કે ગંગાજીમાં નાહવા ના જાય. તો કેમ? તો કે પાણી કે ગંદુ છે. અને જેને વિશ્વાસ હોય એ દિવસમાં 3 વાર ગંગાજીમાં ડૂબકી મારવા જાય. કેમ? તો કે ખબર છે ગંગાજીમાં રોજ નાહવાથી પાપોનો નાશ થશે, શુદ્ધિકરણ થશે. એટલે આ ભગવદ્ ગીતા જે છે એ શ્રદ્ધાનો શુદ્ધિકરણનો વિષય છે. મહાભારતમાં પણ આ જ રીતે એની પુષ્ટિ કરવામાં આવી છે કે આ જ્ઞાન જે છે આપવામાં આવ્યું. અને સૂર્યદેવ વિવસ્વાન જે છે એમને ભગવાને સૌથી પહેલા શિષ્ય બનાયા છે. તો કેમ વિવસ્વાનને સૌથી પહેલા શિષ્ય બનાયા છે? કારણ કે વિવસ્વાન જે છે એ ભગવાનના ભક્ત છે. સૂર્યજી જે છે, સૂર્યગ્રહ જે છે એના અધિષ્ઠાતા છે. અને એમના અર્લિયર બર્થમાં, એટલે આગલા જીવનમાં એ એક મનુ હતા, અને ભગવાનની ભક્તિમાં રત હતા, અને ભગવાને એમને નેક્સ્ટ બર્થમાં વિવસ્વાન બનાયા છે. એવું વર્ણન ભાગવતમમાં આવે છે. અને ક્યારે આ જ્ઞાન આપવામાં આવ્યું હતું તો એ પણ હવે આગળ આવશે. પણ વિવસ્વાનજીએ આ ઉપદેશ કોને આપ્યો છે? તો મનુને આપ્યો છે. અને મનુએ જે છે ઈક્ષ્વાકુને આપ્યો છે. તો સૂર્યદેવ કયા ક્ષત્રિય વંશમાં ગણાય? આ બધા ક્ષત્રિય રાજાઓને જ આપવામાં આવ્યો હતો. તો આ કયા ક્ષત્રિય વંશમાં વિવસ્વાનજીનો જન્મ છે? હર્ષ ભટ્ટજી. ઈક્ષ્વાકુ તો એમના પછી થયા. પણ ક્ષત્રિય જે છે, ક્ષત્રિયોના 2 મુખ્ય વંશ હોય છે. કયા સ્વાભાવિક સૂર્યવંશ અને ચંદ્રવંશ. ચંદ્રવંશમાં શ્રી કૃષ્ણજી પ્રગટ્યા છે, અને સૂર્યવંશ જે છે એ વિવસ્વાનજીએ જ ચાલુ કર્યો છે, કારણ કે વિવસ્વાન એમના આરાધ્ય દેવ છે, રાઈટ? તો એમને ઈક્ષ્વાકુને આપ્યો. ઈક્ષ્વાકુ જે છે એ ભગવાન રામના દાદા ગણાય છે, અને એમને આ ઉપદેશ આપવામાં આવ્યો હતો. આપણે નેક્સ્ટ જોઈએ. બીજો શ્લોક ઘણું બધું છે આ શ્લોકમાં. ઇનફેક્ટ ટાઈમ પણ આપ્યો છે. પ્રભુપાદ તો એવું કહે છે કે આ કેવી રીતે આ જ્ઞાન જે છે પૃથ્વી ઉપર આવ્યું છે. એકચ્યુઅલી પ્રભુપાદ એનું પરફેક્ટ કેલ્ક્યુલેશન આપે છે કે કલિયુગના અત્યારે 5500 વર્ષ થયા. કલિયુગ 4,32,000 વર્ષનો છે. એની પહેલા લગભગ 8 લાખ વર્ષનો દ્વાપર અને 12 લાખ વર્ષનો ત્રેતા આવી ગયો. એટલે ટોટલ લગભગ 20 લાખ વર્ષ પહેલા આ જે છે, કારણ કે ઈક્ષ્વાકુ રાજા જે છે એ સત્યયુગમાં થઈ ગયેલા, એટલે 20 લાખ વર્ષ પહેલા એપ્રોક્સિમેટલી આ જ્ઞાન જે છે એ મનુએ ઈક્ષ્વાકુને આપ્યું હતું. અને ઇનફેક્ટ એ તો મનુનું આયુષ્ય અને ઘણું બધું આપે છે અંદર. પણ ઇવન વિવસ્વાનને ક્યારે બોલવામાં આવી હતી એ પણ એમને કેલ્ક્યુલેટ કરીને બતાવ્યું છે. એકદમ પરફેક્ટ 1,20,00,000 જસ્ટ અ મોમેન્ટ 12 કરોડ વર્ષ પહેલા 12 કરોડ વર્ષ પહેલા એમને બોલી હતી. તો આ જ્ઞાન જે છે એ કોઈ એમ કે આ તો બહુ જૂનું છે, આ જ્ઞાન આપણને લાગુ ના પડે, તો તમે વિચારો કે જે 12 કરોડ વર્ષ પહેલા બોલાયું હતું એને ભગવાને ફરીથી
આજથી લગભગ 20 લાખ પહેલા પૃથ્વી પર ઉતાર્યું અને ફરીથી પાછું 5,500 વર્ષ પહેલા અર્જુનને કીધું. ગમે તે સ્થળ, સમય અને કાળ બદલાય ને તો પણ આ જ્ઞાન જે છે એ એટલું જ લાગુ પડે છે કે જેટલું 12 કરોડ વર્ષ પહેલા લાગુ પડતું હતું, કે 20 લાખ વર્ષ પહેલા લાગુ પડતું હતું, કે 5,500 વર્ષ પહેલા લાગુ પડતું હતું. રાઈટ? એ જ્ઞાન ને એ કેવું જ્ઞાન કહેવાય છે? શાશ્વત જ્ઞાન છે. આ જ્ઞાન ગમે તે પરિસ્થિતિમાં કામ લાગે એવું છે. કોઈ એમ કે આ તો બધા જૂનવાણી લોકો માટે છે ને આ નવા જમાનામાં કામનું નહીં. ને અરે નવા જમાનાની શું વાત કરો છો સાહેબ? ગમે તે કલ્પમાં, ગમે તે ગ્રહ ઉપર કોઈ પણ સમયે કામ લાગે એવું આ જ્ઞાન છે, કારણ કે આ જ્ઞાન ભગવાને પોતે આપ્યું છે. એટલે આ જ્ઞાન કદી જૂનું થતું નથી. રાઈટ? એકદમ હંમેશા તરોતાજા હોય છે. અને તમે જો આગળ માર્ક કર્યું હોય ને તો પ્રભુપાદ એના તાત્પર્યમાં કહે છે કે આ જ્ઞાન અપૌરુષેય છે. અપૌરુષેય. અપૌરુષેય એટલે અલૌકિક. આ લોકનું છે જ નહીં આ જ્ઞાન. ભગવદ્ ગીતાના શબ્દોમાં પણ તમને અબકડ અથવા એબીસીડી લાગે. સામાન્ય શબ્દો, તમે કંઈક મસ્ત નોવેલ વાંચતા હો તો તમને એમાં પણ એવું લાગે કે આ પણ મજા આવે છે, પેલું પણ મજા આવે છે. પણ આમાં ને એમાં ફેર છે. પેલો તમે એકવાર વાંચીને ફેંકી દો. આ તમે વારંવાર વાંચો, જેટલી વાર વાંચો કે જેટલી વાર સાંભળો એટલું આપણને વધારે ને વધારે નવો આનંદ અને નવું જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. એટલે આ જ્ઞાન જે છે કેવું છે? એટર્નલ છે. અપૌરુષેય જ્ઞાન કહેવાય છે આ જ્ઞાનને. અને આ જ્ઞાન લગભગ બધા જ ઋષિ મુનિઓ, બધા જ લોકોએ એને સ્વીકારેલું છે, ગુરુ પરંપરામાં સ્વીકારેલું છે. એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુઃ સકાલે નેહ મહતા યોગો નષ્ટ પરંતપ. આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. રાજર્ષિઓએ જાણ્યું અને કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન લુપ્ત થયેલું જણાય છે. બહુ જ મોટી વાત છે કે ગીતા જે છે એ ઓરિજિનલી સામાન્ય લોકો માટે હતી નહીં. બરાબર ને? અને ક્યારે એ આસુરિક લોકો માટે તો હતી જ નહીં. આસુરિક લોકો એટલે કે જે લોકો બિલકુલ ભગવાનમાં માનતા જ નથી. ભગવાન છે જ નહીં, અથવા ભગવાન હોય તો કે એમને શોધીને મારી કાઢો. રાઈટ? કંસ હતો, પૂતના હતી, જરાસંઘ હતો, આ બધાનો પર્પસ હતો ને એવું. એટલે જે લોકો એવું વિચારે છે કે ભગવાન જેવું કઈ હોવું જ ના જોઈએ, ઇનફેક્ટ એ લોકો કૃષ્ણજી વિશે પણ ગમે તેમ બોલે છે, એમના માટે આ ભગવદ્ ગીતા નથી. ભગવદ્ ગીતા શેના માટે છે? કે ભગવદ્ ગીતા એવા લોકોના માટે છે કે જે લોકો ખરેખર એનો સાચો ઉપયોગ કરીને એને પોતાની જાતને આ ચક્રમાંથી મુક્ત કરી શકે. ઘણા લોકો એનો મિસયુઝ કરે કે 5 પાંડવો એટલે 5 ઇન્દ્રિયો, પછી કુરુક્ષેત્ર એટલે કે આ શરીર જે છે. આવું બધું મિનિંગ કાઢે. ભગવાન કૃષ્ણ કોણ છે? તો કે એ તો સામાન્ય વ્યક્તિ હતા, જેવી રીતે પ્રચલિત કોઈ વ્યક્તિ હોય એવી રીતે એ પણ બધાની જેમ દુઃખી થયા અને એ પણ રાસ રમતા હતા અને બધું આવું મન ઘડંત વાતો ઉપજાવી કાઢે છે. એટલે એ લોકો માટે ભગવદ્ ગીતા છે નહીં. પ્રભુપાદ બહુ ક્લિયરલી લખે છે કે 5000 વર્ષ પહેલા પણ ભગવાનને આ ખબર હતી અને એમને એટલા માટે અહીંયા પરંપરા એનો ઉપદેશ આપ્યો છે કે પરંપરા વગર જો આ જ્ઞાન આપણે લઈશું, ભગવદ્ ગીતા લોકો માર્કેટમાં લેવા જાય, કોઈ ભગવદ્ ગીતા આપો ને તો જોશે શું કે પૂંઠું જોશે. આ કલરફુલ પૂંઠું આવવું જોઈએ અને કે આમ દેખાય અંદર કઈક ફોટા બોટા છે તો લઈ લેવાનું. ના, પ્રોપર ડિસાઇપ્લિક સક્સેશનમાં આવવું જોઈએ. તમે ઇવન ઘરે ગાયનું દૂધ કે કોઈ દૂધ બંધાવો તો પણ જુઓ એને ત્યાં કેટલી ગાયો છે, ઓથેન્ટિક છે કે નહીં, પાણી મેળવશે કે નહીં, બધું જ તમે ચેક કરો કે નહીં. ઇવન કોઈ વસ્તુ બ્રાન્ડેડ વસ્તુ લેવું હોય તો એના ફેક્ટરી આઉટલેટમાં જાઓ. રાઈટ? તો આ તો આધ્યાત્મિક જ્ઞાન છે. એ કઈ થોડું જેવા તેવા લોકો જોડે શીખાય. આ જ્ઞાન જે છે એ આપણે આધ્યાત્મિક પરંપરામાં જ શીખવું જોઈએ. પ્રભુપાદ બહુ સરસ આનામાં એમાં સમજાવે છે કે ઘણા બધા લોકોએ જે છે એને ઘણી બધી રીતે ઇન્ટરપ્રેટ કર્યું છે. કોઈ આમ કે છે, કોઈ તેમ કે છે, પણ એ લોકો જે છે આસુરી વૃત્તિવાળા છે. ઇવન જે આસુરી વૃત્તિવાળા નથી એ લોકો પણ ભગવદ્ ગીતાનો જે મેઇન પોઈન્ટ છે ને એ નથી સમજાવી શક્યા કે જે ભક્તિમય સેવા છે ભગવાનની. એટલે પ્રભુપાદ કે છે મારા અમેરિકામાં ગયા પહેલા ભગવદ્ ગીતાની સેંકડો સંસ્કરણ એટલે કે પ્રતિઓ માર્કેટમાં હતી. એવું નથી કે લોકો પાસે ભગવદ્ ગીતા નહોતી, પણ કે એક પણ કૃષ્ણ ભક્ત નહોતો. there was not a single devotee. અને આ ભગવદ્ ગીતા યથારૂપ જયારે પહોંચી છે ત્યાં આગળ, ત્યારે એવું કે છે કે હજારો લોકો ડિવોટી બની ગયા માત્ર આ ભગવદ્ ગીતા વાંચીને. જેને કહેવાય ને કે લોકોનું જીવન પરિવર્તન થઈ ગયું. આપણા પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ, રાઈટ,
એમને ત્યાં એમના કોલેજમાં IIT-માં લેક્ચર આપવા માટે અમેરિકન ડિસાઇપલ્સ પ્રભુપાદના આવેલા હતા. અને સાયન્સ ઓફ સેલ્ફ રિયલાઇઝેશન અથવા તો એવા બધા બેનર્સમાં એ લોકો પ્રીચિંગ કરે. તો ત્યાં આગળ એ ભરવા ગયા હતા અને એમને લાગ્યું કે આ સાયન્સ જેવું કઈ છે તો આપણને ગમે, બાકી વી આર નોટ ઇન્ટરેસ્ટેડ ઇન રિલિજન્સ, રાઈટ? સાયન્સ લેટ અસ અન્ડરસ્ટેન્ડ. ત્યાં ગયા, સાંભળ્યું કે ઓ માય ગોડ, આ તો જબરદસ્ત સાયન્સ છે. અને એમને ભગવદ્ ગીતા લીધી. ભગવદ્ ગીતા લીધી, પ્રભુ એમના મમ્મી પપ્પાનો ઇન્ટરવ્યુ આવ્યો હતો ને પેલું સાત્વિક કુકિંગમાં, ત્યારે કહેતા હતા કે જેવી એમને પકડી એમના હાથમાંથી છૂટે નહીં, આખી રાત બેસીને ભગવદ્ ગીતા વાંચી નાખી. કમ્પ્લીટલી ટ્રાન્સફોર્મ. જો તમે હૃદયપૂર્વક ને એકાગ્રતાથી તમે વાંચો ને, ચોક્કસ ટ્રાન્સફોર્મેશન થાય. અને ત્યારથી જે હરે કૃષ્ણનો જપ કરવા માંડ્યા અને ધીરે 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 કનેક્ટ થવા માંડ્યા. અને પછી જયારે ઇન્ફોસિસમાં જોબ મળી ત્યારે તો એવું કે મને શ્વાસ ઘૂંટાતો હતો ત્યાં આગળ, કે આવી સરસ ભગવદ્ ગીતાનું ભગવાનનું જ્ઞાન છે અને કરોડો લોકો બિચારા દુઃખી મરી રહ્યા છે, પૈસા હોવા છતાં, શક્તિ હોવા છતાં દુઃખી મરે છે. કેમ એવું? કેમ એમને બહાર કાઢવા? બધું છોડીને ભગવદ્ ગીતા માટે નીકળી પડ્યા. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે જો આ જે ભગવદ્ ગીતાની ચર્ચા છે એને આપણે માત્ર એવું સમજીએ કે આ માનસિક તર્ક છે, તો એ સૌથી મોટું આપણું દુર્ભાગ્ય ગણી શકાય. લોકો એવું કહે ને કે એમાં કાંઈ નથી, અમને તો ખબર છે. અર્જુન પૂછે છે અને ભગવાન જવાબ આપે ને કે કાંઈ નથી. તો એ બધું જે છે એ શું છે? ટોટલ વેસ્ટ ઓફ ટાઈમ. પ્રભુપાદ એવું કહે છે. 4 સંપ્રદાયોની વાત આપણે 18 દિવસમાં પણ કરીએ છીએ. કયા કયા 4 સંપ્રદાય છે આ? ચાલો જોઈને બોલવાનું છે. લલિત કુમાર પ્રભુ બોલો. બ્રહ્મ સંપ્રદાય, શ્રી લક્ષ્મી સંપ્રદાય, લોર્ડ શિવા સંપ્રદાય અને 4 કુમાર સંપ્રદાય. હા, રુદ્ર સંપ્રદાય. રુદ્ર સંપ્રદાય, શિવ એટલે કુમાર સંપ્રદાય, બરાબર ને? બોલો શ્રી સંપ્રદાય. હા, જયેશ પ્રજાપતિજી, આ 4 ના આચાર્યના નામ લખ્યા છે. બોલી જાઓ, કારણ કે આ નામ બોલવા અને સાંભળવા ને એ પણ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. મોટેથી બોલવા જોઈએ અને શ્રદ્ધાપૂર્વક સાંભળવા જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, બ્રહ્મ માધવાચાર્ય પ્રભુ. હા, માધવાચાર્ય, રામાનુજાચાર્ય. બરાબર છે. વિષ્ણુ સ્વામી, મારું નામ અડું આવે છે. વિષ્ણુ સ્વામી, નિંબાળકરાચાર્ય. અને 4 જબરજસ્ત પાવરફુલ અને બહુ સરસ. તો આ 4 ઓથોરાઇઝ એફિલિએટેડ સંસ્થા છે. આ સંસ્થાઓ હરે કૃષ્ણ. તો આમાં ઇસ્કોન કઈ સંસ્થામાં આવે છે? બોલવાનું નથી, હાથ ઊંચો કરવાનો છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઇસ્કોન આમાંથી કઈ સંસ્થામાં આવે છે? યસ, જયેન્દ્રજી. હરે કૃષ્ણ પ્રભુ. આપણે પ્રભુ આજે લોર્ડ બ્રહ્માના એમાંથી વૈષ્ણવ સંપ્રદાયમાંથી માધવાચાર્ય વિગ્રહનું પછી સ્થાપના કરી હતી જ્યારે મેં ડિબેટ કર્યા હતા સામે ત્યારે. એટલે આપણે છે તે આ બ્રહ્મ ગૌડીય સંપ્રદાય થકી આગળ આપીએ છીએ. હરી બોલ, બહુ સરસ. અને 3 જણાએ હાથ ઊંચા કર્યા છે. ઓકે, બધાનો આન્સર એ જ હશે, પણ મને ખૂબ આનંદ થાય છે. યસ, ઇસ્કોન છે બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયમાં આવે છે, રાઈટ? તો ગૌડી એટલે ગૌડ પ્રદેશ જે છે બંગાળમાં, ત્યાં આગળથી ઉત્પન્ન થયેલો છે. અને બીજા શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય, કુમાર સંપ્રદાય, આ બધા પણ છે. આ ઓથોરાઇઝ સંપ્રદાય છે, રાઈટ? આમાંથી જે જ્ઞાન આવે છે એ એક્ઝેક્ટ પરંપરામાં આવે છે. નહીં તો બીજે ક્યાંયથી જે કંઈ પણ જ્ઞાન આવે છે ભગવદ્ ગીતાનું, એ ઓથોરાઇઝ હોતું નથી. એવમ તો આપણે આ જે સમયની અવધિ જે છે એ 18 દિવસમાં પણ જોઈએ છે. બધાને ખ્યાલ છે કલયુગ 4,32,000 વર્ષનો, એનાથી ડબલ દ્વાપર, એનાથી 3 ગણો ત્રેતા, એનાથી 4 ગણો સતયુગ, અને 4 ભેગા મળીને એક દિવ્ય યુગ થાય છે, રાઈટ? 1 દિવ્ય યુગા. અને આવા 71 દિવ્ય યુગ બને ત્યારે એક મનુનું જીવન થાય. એક મનુનું જીવન, એકચ્યુઅલી દેવો જે છે, દેવોનું જીવન લગભગ દિવ્ય યુગ જેટલું હોય છે, અને મનુનું જીવન જે છે 71 દિવ્ય યુગ જેટલું હોય છે. અને એવા 14 મનુઓ, 14 મન્વંતર ભેગા થાય ત્યારે બ્રહ્માજીનો એક દિવસ બને. લોર્ડ બ્રહ્માજીનો એક દિવસ. અને બ્રહ્માજી આવા કેટલા વર્ષ જીવે છે? બ્રહ્માજી જે છે આવા એક દિવસ વાળા 365 દિવસનો એક વર્ષ, અને એવા 100 વર્ષ જીવે છે. એટલે 311 ટ્રિલિયન યર્સ જે છે એ બ્રહ્માજી જીવે છે. આપણને થાય ઓહો શું વાત છે. પણ આમાં એક બહુ સરસ દાખલો છે. એક રોમહર્ષ કરીને ઋષિ છે, રોમહર્ષ ઋષિ. અને રોમહર્ષ ઋષિને એવો આશીર્વાદ પ્રાપ્ત છે કે બ્રહ્માજીનું જીવન પૂરું થાય
એટલે એમનો જે રોમાંચ, એમનું જે રૂવાડા હોય ને એમાંનું એક રૂવાડું ખરી પડે. હા, બ્રહ્માજીના આખું આયુષ્ય પૂરું થાય ત્યારે એમનો કેટલો ક્ષય થાય, એમના શરીરનું એક રૂવાટું જે છે ખરી પડે. એટલે એવા કેટલા બધા બ્રહ્માજીઓનું આયુષ્ય પૂરું થાય ત્યારે એમનું જે કહેવાય ને કે આયુષ્ય પૂરું થાય, બધા જ રૂવાટા ખરી પડે અને પછી એમનું મૃત્યુ થાય. તો એવા જે ઋષિ જે છે એમને એક જણે પૂછ્યું કે તમે આ ફર્યા કેમ કરો છો, એક જગ્યાએ ઝૂંપડી બનાવીને રહો ને. તો એમને શું જવાબ આપ્યો ખબર છે? એમને એવો જવાબ આપ્યો કે આયુષ્ય તો કેટલું નાનું છે, એમાં ઝૂંપડી બનાવવામાં સમય થોડો બગાડાય. કે વિચાર કરો તમે. આપણને એમ લાગે કે આપણું આયુષ્ય હજી હું 10 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ, 50 વર્ષ જીવીશ, હજી ચાલશે, હજી તો કઈ વિચાર કરવાની જરૂર નથી. ઘરડા થશું ને, સાવ ઘરડા જયારે ચાલી નહીં શકીએ ત્યારે આપણે હરે કૃષ્ણનો જપ કરશું, ત્યારે આપણે ભગવદ્ ગીતા સમજશું. ના, તમે વિચારો, જેનું આયુષ્ય આટલું બધું લાંબુ છે એ વ્યક્તિ પણ એક ઘડીનો સમય બગાડવા નથી માંગતી અને ભગવદ ભક્તિમાં લય રહેવા માંગે છે. તો આપણું તો જીવન એક પરપોટા જેવું છે. પરપોટો આમ એક મોટો થાય અને ફટ દઈને ફૂટી જાય, રાઈટ? એટલું નાનું જીવન છે. તો આપણે એ જીવન ભગવદ્ ગીતાના જ્ઞાનને મેળવવા માટે, પચાવવા માટે, ભગવાનનો જપ કરવા માટે, ભાગવતમ સાંભળવા માટે, આપણે ભક્તો સાથે સંકળાવવા માટે એ સમયનો ઉપયોગ એમાં કરવો જોઈએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. બ્રહ્માજીનું જીવન જે છે, આ બધું જોઈને આપણને એમ થાય હા આટલું મોટું, પણ તમે વિચારો એના કરતા પણ વધારે જેમનું જીવન છે એ વ્યક્તિ પણ પોતાના જીવનને ઓછું સમજે છે. મનુનું જીવન અહીંયા આગળ બતાવેલું છે. 4 યુગ પસાર થઈ ગયા છે. કલયુગમાં 5117 વર્ષ વીતી ગયા છે. તો આ રીતે બતાવીને કહે છે કે 12 કરોડ વર્ષ પહેલા શ્રીમદ ભગવદ્ ગીતા જે છે પૃથ્વી ઉપર એને સૌથી પહેલા કહેવામાં આવી હતી અને 20 લાખ વર્ષ પહેલા એ જે કહેવાય કે ઈશ્વાકુને આપવામાં આવી હતી મનુ મહારાજ દ્વારા. તો બ્રહ્માનું 1 સેકન્ડ પણ છે 1 લાખ વર્ષોની છે. કેન યુ ઇમેજિન? એવું કે છે કે બ્રહ્માજી જયારે પેલો બ્રહ્મ વિમોહન લીલા કરીને ગાયો લઈને ગયા ત્યારે 1 ક્ષણમાં બ્રહ્માજી પાછા આવ્યા હતા. અને ક્ષણ એટલે ઇવન સેકન્ડ થી પણ ઓછો ભાગ. ત્યારે અહીંયા 1 વર્ષ વીતી ગયું હતું અને ભગવાન શ્રી કૃષ્ણજીએ 1 વર્ષ સુધી પોતાની જાતને અલગ અલગ વાછરડામાં અને ગોપબાળોમાં વિસ્તાર કર્યા હતા. તો ભગવાન કહે છે કે આ પ્રાચીન યોગ જે છે એનું વિજ્ઞાન હું તને આજે કહું છું. કારણ કે કેમ કહું છું તો કે તું મારો ભક્ત અને મિત્ર છે અને તેથી ભગવાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ને આ પોઈન્ટ સમજવો બહુ જ જરૂરી છે. આ પોઈન્ટ સામાન્ય પોઈન્ટ નથી. 2 પ્રકારના લોકો હોય છે. કયા 2 પ્રકારના લોકો હોય છે? ભક્તો હોય છે અને અસુરો હોય છે, રાઈટ? 2 પ્રકારના લોકો છે. અને ભગવાને અર્જુનને સિલેક્ટ કર્યો છે આ જે અત્યંત મહત્વનું જ્ઞાન છે આપવા માટે. શું કામ એને સિલેક્ટ કર્યો છે? કારણ કે એ ભક્ત છે ભગવાન. અને જો આપણે ભક્ત ના હોઈએ, પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે, આપણને જરા કડવું લાગે, ઇફ યુ આર નોટ ધ ડિવોટી ઓફ કૃષ્ણ, યુ આર ડેમન, યુ આર રાસ્કલ. પ્રભુપાદ એવું કહે. એમના લેક્ચરમાં પણ આપણને ઘણી વાર સંભળાય, ઓહો આટલું બધું બોલ્ડ, અને એ પણ પાછું અહીંયા નહીં, અમેરિકામાં જઈને મોઢે મોઢ એમનું રેકોર્ડિંગ ચાલતું હોય ત્યાં આગળ પણ કે, પત્રકારોને પણ કે, the one who does not believe in Krishna is a rascal. કેમ? તો કે છે કે ભાઈ જ્યાં સુધી ભગવાનમાં શ્રદ્ધા નહીં આવે ત્યાં સુધી જે આ મહાન રહસ્યમય વિજ્ઞાન જે છે એને સમજવાની કોઈ ચાન્સ નથી. નો ચાન્સ. આ જે જ્ઞાન જે છે એની ઉપર ઘણા બધા ભક્તોએ કોમેન્ટરી આપેલી છે અને ખરેખર સાચી જે એની ટીકા કહેવાય ને કોની હોય? ભક્તોની ટીકા હોય. કારણ કે રાક્ષસો એટલે કલિયુગમાં મોટા મોટા સાયન્ટિસ્ટો, ફિલોસોફરો એ પણ રાક્ષસો હોય છે. એ આખું ભગવદ્ ગીતા ઉપર મોટું પુસ્તક લખે પણ એમાં બહુ ક્લિયરલી હોય કે કૃષ્ણ ભગવાન નથી. હે ભગવાન, તમે શું ભગવદ્ ગીતા સમજ્યા? તમને 700 શ્લોક બી મોઢે આવડી જતા હોય એનો શું મતલબ છે જો તમે શ્રી કૃષ્ણજી ભગવાન છે ના સમજી શકો? પ્રભુપાદ એક જ ક્વેશ્ચનમાં ટેસ્ટ લેતા હતા. કોઈ પણ આવે કે પ્રભુપાદ દીક્ષા લેવી છે તો પ્રભુપાદ પૂછે, હુ ઇઝ ગોડ? ભગવાન કોણ છે? તો કે કૃષ્ણ. પ્રભુપાદ કે ઓકે, પાસ. યુ નો, સો મેગ્નાનિમસ. એમને એમના કામની ખબર હતી. પણ પ્રભુપાદ એવું કહે છે કે જો આખી ભગવદ્ ગીતા તમે વાંચો, મોઢે કરી જાઓ, પણ જો શ્રી કૃષ્ણજીને ભગવાન તરીકે ના સ્વીકારી શકો ને તો એ આખું આસુરી પ્રકૃતિ છે તમારી. આસુરી, રાક્ષસ છીએ આપણે, દાનવ છીએ. એમને એવું કીધું કે શ્રી કૃષ્ણજીને એમના એમ જ સ્વીકારવાના જેવા ભગવદ્ ગીતામાં છે.
અને ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણજીને શું કહીને બોલાયા છે? શ્રી ભગવાન વાચ. શ્રી ભગવાન વાચ. બરાબર ને? તો શ્રી કૃષ્ણજીને ભગવાન સ્વીકારવાના છે એઝ ઇટ ઇઝ. ભગવદ્ ગીતામાં કીધા છે એમ જ, તો તમને ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ બરાબર સમજાશે. અને અર્જુન જે છે એની પરંપરામાં જયારે આપણે આ જ્ઞાન શીખશું ત્યારે આપણે આ જ્ઞાન સાંભળી શકશું અથવા સમજી શકશું, નહીં તો સમજી શકશું નહીં. હવે અર્જુન જે છે એને બધા જ પ્રશ્નો પૂછવાની છૂટ આપેલી છે આપણા શાસ્ત્રોમાં. આ એક બહુ સારું, તમે જુઓ તો પ્રશ્ન ને જવાબ, કોઈ સીધું નહીં. બાકી બીજા ઘણા ધર્મો જે છે, આપણે બધા ધર્મોને માન છે, પણ એમના શાસ્ત્રો તમે જુઓ તો વન વે કોમ્યુનિકેશન હોય, આમ કરવાનું, આમ નહીં કરવાનું, આમ કરવાનું, આમ નહીં કરવાનું. અહીંયા આગળ તો અર્જુન બી પૂછે છે, ભગવાન જરા બાત હજમ નહીં હુઈ. ક્યું હજમ નહીં હુઈ? ભગવાન તમે ને હું તો સરખા છીએ, અને તમે એવું કહો છો કે સૂર્યદેવને જ્ઞાન આપી દીધું. આ કેવી રીતે શક્ય છે? તમને એવું લાગે કે અર્જુનમાં અશ્રદ્ધા છે, અશ્રદ્ધાળુ છે અર્જુનજી થોડા. અર્જુનને ભગવાન ઉપર વિશ્વાસ નથી આવતો, એટલા માટે આવું બધું પૂછે છે. સાચી વાત છે, અર્જુનને ભગવાન પર વિશ્વાસ નથી એટલે પૂછે છે. કેમ પૂછે છે એવું કે તમે હું સરખા છીએ, તમે ક્યારે જઈને આપી આવ્યા વિવસ્વાનજીને જ્ઞાન? શું કામ પૂછે છે? કોણ કહેશે? આપણો ડાઉટ ક્લિયર કરવા માટે. યસ, જયેન્દ્રજી, હિરલ પાઠકજી, બોલો, તમે બોલો. આપણો ડાઉટ ક્લિયર થાય એટલા માટે. અચ્છા, ઓકે, હા, સાચી વાત છે. ઓકે, બીજા જયેન્દ્રજી. કૃષ્ણ ભગવાન જાણતા હતા કે 5000 વર્ષ પછી પણ અમુક મારા ડિવોટીઓ છે એમને આ શંકા જશે જ અને આ પ્રશ્ન કરશે જ, એટલે એમને અર્જુનને યોગ માયા પૂછ્યા હતા અને એમને પછી અર્જુન દ્વારા પ્રશ્ન પૂછાવાયો હતો. વાહ, તમારા ને મારા માટે, બરાબર ને? બહુ સરસ, બહુ સરસ. યસ, રશ્મિજી, લલિત કુમારજી, તમારો જવાબ. આપણે ડિવોટીના જવાબ આપણા માટે જ છે પ્રભુજી, આપણા માટે છે. ભગવાનમાં નથી માનતા એવા લોકો માટે પણ. હા, અને આપણી શ્રદ્ધા ગાઢ થતી જાય, બરાબર ને? હા, સરસ. રશ્મિજી. ભગવાન શ્રી કૃષ્ણ ને બધા પુરુષોત્તમ તરીકે જાણે એટલા માટે ભગવાન તરીકે ઓળખે. હા, બહુ સરસ. જે લોકો ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર નથી માનતા અને એમને એ વિચાર જ નથી ગમતો કે બધા શ્રી કૃષ્ણજીને ભગવાન તરીકે સ્વીકારે, મોટા ભાગના લોકો, એ સામાન્ય માણસ હોય ને, કોઈ બહુ સારો ક્રિકેટર હોય એને ભગવાન માનવા તૈયાર હોય, કોઈ મોટો અભિનેતા હોય કે જેના પિક્ચરો બહુ હિટ થતા હોય એને ભગવાન માને, કોઈ બાબા હોય તો એને ભગવાન માને, પણ શ્રી કૃષ્ણજીને ભગવાન માનવા ના ગમે તેવા અસુરો માટે પણ અર્જુનજી આ પ્રશ્ન પૂછે છે. એવી રીતે પૂછે છે કે જાણે એને પોતાને ખબર નથી કે કૃષ્ણજી ભગવાન છે. એ વાતમાં કઈ માલ છે? નર નારાયણ સ્વરૂપે જયારે ભગવાન જન્મ્યા ત્યારે એવું કહેવાય છે કે નર સ્વરૂપે અર્જુનજી હતા. રાઈટ? અર્જુનજી ભગવાનના શાશ્વત પાર્ષદ છે. એમને ખબર નથી કે ભગવાન કેવી રીતે બધું યાદ રાખી શકે છે. રાઈટ? એટલે બહુ જ એમને એમ કહેવાય ને કે અર્જુનજીને તો પરફેક્ટલી ખબર હતી. જેવી રીતે કે છે ને 10મા અધ્યાયમાં, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન. એમને ખબર હતી કૃષ્ણજી તો ભગવાન છે, પણ એમને આપણા બધા માટે આ પ્રશ્ન પૂછે છે. બાકી દેવકીજીના પુત્ર તરીકે આ ધરાતલ પર આવ્યા મથુરા ધામમાં, તો બધાને એમ થાય કે એ તો 5500 વર્ષ પહેલા આવ્યા હતા, તો આ જ્ઞાન કેવી રીતે 12 કરોડ વર્ષ પહેલા એમને કીધું? તો આ કહેવા માટે, આ ક્લેરિટી લાવવા માટે અર્જુનજી આ પ્રશ્ન શ્રી કૃષ્ણજીને પૂછે છે. અને શ્રી કૃષ્ણજી જવાબ આપે એટલે એકદમ, જેને કહેવાય ને હોર્સિસ માઉથ, એકદમ ઓથોરિટીથી જવાબ આપી શકે. રાઈટ? એકદમ અનુભૂતિ સાથે. એટલા માટે એમના મોઢેથી સાંભળવા માટે કે ભાઈ આ જ્ઞાન કેવી રીતે બીજાને આપી શકે છે. અને આમ જોવા જાવ ને તો શ્રી કૃષ્ણજીની સત્તા બધાએ સ્વીકારેલી છે. મોટામાં મોટા માયાવાદી એવા શંકરાચાર્યજી પણ જયારે બધું લખી નાખ્યું પછી છેલ્લે એમને ભજન લખ્યું છે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે. એ મૂઢ મતે આપણા બધાને કે છે, આપણે બધાની મતી મારે ગઈ છે, કેમ આપણે ભગવાનનું નામ નથી લેતા? તો મોટામાં મોટા માયાવાદી અદ્વૈતવાદી વ્યક્તિ પણ છે, એ પણ ભજ ગોવિંદમ વાત કરે છે. રાઈટ? ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે બધા એ વસ્તુને સમજીએ. પુનરપી જન્મમ પુનરપી મરણમ
પુનરપી જનની જઠરે શયનમ. હે શું કે છે? વારે વારે જન્મવાનું, વારે વારે મરવાનું, વારે વારે 9 મહિના માટે માના પેટમાં રહેવાનું. આપણે એક દાખલો 18 દિવસમાં જોયો હતો ને, કે કોઈ વ્યક્તિને જમવા બોલાવો ને તમે એમ કહો કે તારે અડધો કલાક સુધી અમારા ટોયલેટમાં બંધ રહેવાનું છે, ત્યાં આગળ ખૂબ દુર્ગંધ અને ગરમી હોય, કોઈ ના આવે, રાઈટ? અને આપણને તો 9 મહિના સુધી એવી જગ્યાએ રાખવામાં આવે છે કે ત્યાં આગળ જબરજસ્ત ગરમી, દુર્ગંધ, પેલા કોથળામાં પૂરેલા મનુષ્ય જે પેલા વ્યક્તિ જેવા, છતાંય આપણે આવીએ તો આપણા જેવા મૂર્ખા કોઈ કહેવાય નહીં. જે ફિલ્મનું ટેલર જ આટલું હોરર હોય, રાઈટ? હોરર મૂવી તમે જોયું છે, એના ટેલર બી બહુ એવા બનાવવામાં આવે કે લોકો આમ સોફામાંથી ઊભા થઈ જાય. જેનું શરૂઆત જ આટલી ખરાબ હોય, એ મૂવી આખું કેટલું ખરાબ હોય, રાઈટ? તો આપણે જયારે જન્મ લઈએ ત્યારે 9 મહિના જ આપણા આટલા આકરી રીતે પસાર થાય છે, તો બાકીનું જીવન કેવું હોય? ભગવાને કીધું છે ને કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, રાઈટ? એટલે અર્જુનને આ જ્ઞાન આપવા માટે ભગવાન આવ્યા, અને અર્જુન એટલે પૂછે છે કે તમે કેવી રીતે આ જ્ઞાન તમે બીજા બધાને આપ્યું? કારણ કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ ને, એવું ઘણા બધા ધર્મોમાં સ્વીકારવામાં જ નથી આવતું, રાઈટ? they don't accept this. એટલે કૃષ્ણજીના મોહે કહે છે કે તમે કેવી રીતે આ જ્ઞાન આપ્યું હતું. અને આ જ્ઞાન જે છે એ જ્ઞાન અવ્યય જ્ઞાન છે, આપણે આગળ સાંભળ્યું. અને શ્રી કૃષ્ણજી કેવા છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ. પ્રભુપાદ કહે છે કે ભગવાનના ભક્તો ભગવાનને આ રીતે જાણે છે કે ઈશ્વર કેવા છે? પરમ કૃષ્ણ, ઈશ્વર પરમ કૃષ્ણ, રાઈટ? ભગવાન કૃષ્ણ જ છે, એ પરમ ઈશ્વર છે. હે અને અનાદિર આદિ ગોવિંદ એવા છે, બધાના મૂળ એવા છે. એવા લોકોને ભગવાન આ જ્ઞાન ઉતારે છે. એટલે જેમ જેમ આપણી શ્રદ્ધા વધતી જશે એમ એમ આપણને આ જ્ઞાન વધારે ને વધારે ઉતરતું જશે. આઈ થિંક આપણે 2 ભાગમાં વહેંચવાનું છે. એટલે મે બી આ સ્લાઇડ આપણે લઈ લઈએ અને ધેન વી મે સ્ટોપ, અને વી મે કાલે ફરીથી આપણે મળીશું. શ્રી ભગવાન ઉવાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્ય અહમ વેદ સર્વાણી નત્વમ વેત્થ પરંતપ. ભગવાન શું કહે છે? અર્જુન, મારા અને તારા ઘણા જન્મ થઈ ચુક્યા છે, અને મને બધાનું સ્મરણ છે, પણ તું સ્મરણ નથી. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. હરે કૃષ્ણ. અહીંયા આગળ પ્રભુપાદ જે છે એક બહુ સરસ શ્લોક બ્રહ્મ સંહિતાનો કોટ કરે છે. અદ્વૈત અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવ યૌવનમ ચ વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તો ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. અને ઇવન બીજું બધા જે ભગવાનના અવતારો છે એના વિશે પણ પ્રભુપાદ કોટ આપે છે. રામાદિ મૂર્તિષુ કલા નિયમેન તિષ્ઠન નાનાવતારમ કરોદ ભુવનેષુ કિંતુ કૃષ્ણ સ્વયં સંભવત પરમ પુમાન્યો ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. ભગવાન કહે છે મારા ઘણા અવતાર થઈ ગયા છે. રામાદિ મૂર્તિષુ કલા નિયમેન તિષ્ઠન. હે ને? હા, મૂકજો ને. હા, તો રામ અને બીજા બધા અવતારો જે છે એ બધા અવતારો મારા થઈ ગયા છે. અને ભગવાન કહે છે કે હું આદિ પુરુષ જે છે એ ગોવિંદ છું. ભગવાનમાં ને આપણામાં શું ડિફરન્સ છે એ આપણે આગળ જોઈએ. અજો અપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મમાય. અજો એટલે અજન્મો, અવ્યયાત્મા અવિનાશી, સમસ્ત જીવોનો સ્વામી, અને મારા આદિ દિવ્ય રૂપમાં પ્રગટ થાઉં છું. તો બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. તો શ્રી કૃષ્ણજીને આપણી વચ્ચે શું અંતર છે? ચલો એક એક કરીને બધા પોઈન્ટ કહી દો. આપણામાં ને શ્રી કૃષ્ણમાં શું અંતર છે? આપણે શરૂઆત કરીશું જયેન્દ્રજીથી. એક પોઈન્ટ કહેજો તમને જે કંઈ પણ બહુ હૃદયને લાગી આવતો હોય એવો પોઈન્ટ, કે આપણામાં ને શ્રી કૃષ્ણજીમાં શું ફેર છે? બંને આપણે પણ આપણી આત્મા પણ શાશ્વત છે અને પરમાત્મા પણ શાશ્વત છે. હરે કૃષ્ણ. ભેદ કહેવાનો છે, ભેદ. આપણામાં ને શ્રી કૃષ્ણજીમાં શું ડિફરન્સ છે, ભેદ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. એક જ મિનિટ જયેન્દ્રજી, તમે યાદ કરીને રાખજો. હું આવું છું તમારી પાસે પાછો. હા પ્રભુજી. હા, એક મિનિટ.
જયેશ પ્રજાપતિજી અહીંયા આગળ જેમના હાથ સિક્વન્સમાં બોલ્યા ને એ સિક્વન્સમાં પૂછતું, તમારી પાસે પણ આવું છું ચારુલતાજી. જયેશ પ્રજાપતિજી, આપણાને શ્રી કૃષ્ણજીમાં શું ફેર છે? આપણે કમાવા જવું પડે છે ને કૃષ્ણજીને નથી જવું પડતું. વેરી બોલો બોલો. જયેશ પ્રજાપતિજી 1 2 3 4 5 નથી. જિગ્નેશ દરબારજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણ ભગવાન વિભુ છે, આપણે અણુ છીએ. હરી બોલ. ભગવાન જે છે વિભુ છે, મોટા છે, મહાન છે, ને આપણે બધા અણુ છીએ. ચાલો આના ઉપરથી બીજો પ્રશ્ન યાદ આવી ગયો, તમારે જ જવાબ આપવાનો. આપણે અણુ છીએ એટલે આપણી સાઈઝ કેટલી છે? આપણે શ્વેતાસુતર ને અનુસાર આપણે વાળના ટોચની 10,000 માં ભાગ જેટલો સાઈઝ છે. વાહ વાહ, હરી બોલ, વન્ડરફુલ. શ્વેતાસુતર ઉપનિષદ, આપણે એટલા નાના છીએ, વાલના ટોચના 10,000 માં ભાગ જેટલા, અને ભગવાન તો મોટા છે. ચાલો યાત્રી બુચજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, તો આપણા મને શ્રી કૃષ્ણજીમાં શું ફરક છે? તેમનું સ્વરૂપ કાયમી છે અને આપણું સ્વરૂપ કામ ચલાવવું. વાહ વાહ, વેરી ગુડ. કામ ચલાવવું એટલે થોડા સમયમાં નાશ પામશે. સમયમાં નાશ પામે. હા, બહુ સરસ, બહુ સરસ. યસ, ચારુલતાજી, હરે કૃષ્ણ. એક પોઈન્ટ હતો હા, કે આપણે નાશવંત છીએ ને ભગવાન શાશ્વત છે, ઇટર્નલ છે. આપણે મરી જઈએ, ભગવાન કરતા નથી કોઈ દિવસ. હરી બોલ, બહુ સરસ. આપણે નાશવંત, આપણું શરીર નાશવંત છે, બરાબર ને? ભગવાનનું શરીર અવિનાશી છે. યસ, લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, હરે કૃષ્ણ. ભગવાન છે એ ગુણાતીત છે, અને આપણે છે એ માયાના બંધનમાં છીએ, 3 ગુણોના અંદરમાં છીએ. ભગવાન એના અધિષ્ઠાતા ગુણાધીન. ગુણાતીત છે, ગુણાતીત. બરાબર ને? આપણે ગુણાધીન છે. ગુણાધીન છીએ. વેરી ગુડ. આપણે ગુણાધીન છીએ. ગુણાધીન છીએ. તો ગુણાતીત એટલે એમનામાં કોઈ ગુણો નથી ને આપણામાં ગુણ જ ભર્યા છે, બહુ સારા ક્વોલિટી છે, એવું લલિત કુમાર પ્રભુ? ના, પ્રકૃતિના 3 ગુણોની ઉપર છે. હા, કયા 3 ગુણો? રજસ, તમસ અને સત્વ. સત્વ, રજસ ને તમસ. હરી બોલ, બહુ સરસ. થેન્ક યુ. રચના પંડ્યાજી, આપણા મને શ્રી કૃષ્ણજીમાં શું ફરક છે? એ આપણા કરતા હાઈટમાં મોટા છે. આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિથી જે આપણે ચક્કરમાં ફરીએ છીએ, જ્યારે ભગવાનનું ઓપ્યુલન્સ ઓલવેઝ બ્યુટીફુલ અને યંગ હોય છે. એ લક્ષ્મીપતિ છે ને આપણે ફક્ત થોડી ઘણી આપણે લક્ષ્મી, પણ એ તો આખા લક્ષ્મીના પતિ છે. સો વી કેનોટ કમ્પેર અવરસેલ્ફ વિથ હિમ. વન્ડરફુલ, વન્ડરફુલ. હા, હરે કૃષ્ણ. ભગવાનના એક ઐશ્વર્યની તમે કલ્પના કરી કે ભગવાનના 2 ઐશ્વર્યની. એક તો એમનું સૌંદર્ય જે છે એ હંમેશા તરોતાજા, તરુણ, 16 વર્ષના યુવાન જેવું હોય છે, અને આપણે જે છીએ હરેક સેકન્ડે આપણા ઘણા બધા કોષો નાશ પામે છે. અને બીજું એમને ઐશ્વર્ય તમે કીધું કે સંપત્તિ, એમની પાસે અખૂટ સંપત્તિ છે. ચિંતામણી સકર પદ્મ સુખ કલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. ચિંતામણી, એમને ત્યાં આગળ રસ્તા ઉપર ચિંતામણી રત્નો પડ્યા છે, અને હજારો, શત સહસ્ત્ર એટલે લાખો, હજારો પણ નહીં, લાખો લક્ષ્મીઓ એમની સેવામાં છે. બહુ સરસ. આરતીજી, હરે કૃષ્ણ. આપણા અને કૃષ્ણજી વચ્ચે શું ફેર છે? હરે કૃષ્ણ પ્રભુજી. આપણામાં શરીર અને આત્મા 2 અલગ અલગ છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણમાં કોઈ ફરક નથી હોતો, એમના શરીર કે આત્મા જેવું કોઈ અલગ હોતું નથી. એટલે કે ભૌતિક જગતમાં રહેવા છતાં પણ ભગવાન જે છે અજન્મા સચ્ચિદાનંદ સ્વરૂપ છે, અને તેમના દિવ્ય દેહમાં તેઓ બુદ્ધિમાં પણ તેમાં પરિવર્તન રજૂ થાય છે. ત્યારે આપણામાં બધું પરિવર્તન થાય છે. એક્સેલન્ટ. હરે કૃષ્ણ. આપણું શરીર અને આત્મા અલગ છે ને? હમણાં 2 મિનિટ પછી જો મૃત્યુ થઈ જાય તો પછી કે જે ભાઈ આમાં જે રહેતા હતા એ તો જતા રહ્યા, હે ને? ચાલો હવે વ્યવસ્થા કરો આમની. આપણું શરીર આત્મા અલગ છે. ભગવાનનું શરીર, ભગવાનનો આત્મા, ભગવાનનું નામ, ભગવાનના ગુણ, ભગવાનની લીલાઓ, ભગવાનના પાર્ષદો, ભગવાનનું ધામ, ભગવાનની દરેક વસ્તુમાં ભગવાન પોતે છે. અને બેકગ્રાઉન્ડમાં બહુ સરસ મજાનો અવાજ આવી રહ્યો છે. ઓકે, પ્લીઝ ટેક કેર. તો યસ, હિરલ પાઠક અમદાવાદજી, બોલો.
હરે આપણા કૃષ્ણ મને પ્રભુજી. હરે કૃષ્ણ. હા. આપણા મને શ્રી આપણો કૃષ્ણ આપણો જન્મ થાય છે અને કૃષ્ણ ભગવાન પ્રગટ થાય છે. હરી બોલ. વેરી ગુડ. હિરલજી, તમે પહેલી વાર લેવલ 2 ભરો છો કે પહેલા ભરેલું છે? ના, પહેલા ભરેલું છે. ભરેલું છે. બહુ સરસ, બહુ સરસ. આનંદ થયો. આ જ્ઞાન જાણવું બહુ જરૂરી છે. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. ભગવાનના જન્મ અને કર્મ દિવ્ય છે, એ પ્રગટ થાય છે. અને આપણે બધાને માયા ફોર્સ કરે છે, ગો એટલે કોઈ પણ માના પેટમાં જતું રહેવું પડે આપણે, બરાબર ને? આ જ ટાઈમે જન્મવાનું છે, આ જ જગ્યાએ જન્મવાનું છે, આ જ પરિસ્થિતિમાં જન્મવાનું છે. આપણો કોઈ કંટ્રોલ નથી. ભગવાન પોતાની મરજીથી નક્કી કરે છે કે દેવકી માના ગર્ભમાં આવીશ, જન્માષ્ટમીના દિવસે પ્રગટ થઈશ, જેલમાં આવીશ, જેવી તેવી જગ્યા નહીં, જેલમાં. કેવું તમે વિચારો, લીલા કેવી છે. અને ભગવાન આવવાના હતા અને દેવકીજીને તો બિચારાને એટલી બધી ટેન્શન, મારા 7 બાળકોને મારા દેખતા પછાડીને મારી નાખ્યા છે, હવે કૃષ્ણનું શું થશે? અને જેવા આવે છે એવા બધા જ દ્વારપાળો ખરાટા બોલાવે છે, જેલના બારણા ખુલી જાય છે, અને યમુનાજી પોતે રસ્તો કરી આપે છે. સંભવામી આત્મમાયા. બહુ સરસ. હા, ગોપાલ કૃષ્ણજી. ભગવાનના ઘણા જન્મો થઈ ગયા છે અને એમને ભૂત ભવિષ્ય ને બધું જ જાણકાર છે. આપણે એમના અંત છે, એ સંપૂર્ણ પરમેશ્વર છે. હરી બોલ. ક્યાંથી બોલો છો ગોપાલ કૃષ્ણજી? વડોદરા રાજપીપળા. અરે વડોદરાથી. વાહ, તમારા તો નામમાં જ ગોપાલ કૃષ્ણ છે. હરી બોલ. તમને બોલાવાથી જ કામ થઈ જાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ સરસ. થેન્ક યુ. તૃષાજી. હરે કૃષ્ણ. તૃષાજી. તૃષાજી, આપણા મને શ્રી કૃષ્ણજીમાં શું ફરક છે? શ્રી કૃષ્ણજીને કોઈ ચોર કહી શકે, માખણ ચોર ને આ ને તેને, આપણને ના કહી શકે, નહીં? બોલો બોલો, આપણા મને શ્રી કૃષ્ણજીમાં શું ફરક છે? તમારું નેટવર્ક નથી ચાલતું લાગતું. હા, કાંઈ અવાજ નથી આવતો. 1 2 3 4 5 પૂરું. રચના પંડ્યાજી, તમે બોલી ગયા કે નથી બોલ્યા હજી? પ્રભુજી, એક ઓર કેવું છે. હા, બોલો. 1 2 3 4 5 નથી સંભળાતું. ઉર્વશીજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે ક્ષેત્ર છે અને એ ક્ષેત્રય છે, આવું કઈક ભણેલા આપણે કશે? હા, થોડુંક સુધારવાની જરૂર છે. તમે તો બહુ ક્ષેત્રજ્ઞ છે પ્રભુ. પ્રભુ ક્ષેત્રજ્ઞ છે. હા, આપણે ક્ષેત્ર છે અને એક ક્ષેત્રજ્ઞ છે. થોડુંક કરેક્ટ કરવાની જરૂર છે. પરેશકુમાર પ્રભુ. પ્રભુજી, બોલું? હા હા, બોલો બોલો. એમાં મેં એવું કીધું કે એમનામાં એટલું બધું બળ છે કે આપણું ગોવર્ધન પર્વત આખું ટચલી આંગળીએ એમણે ઉપાડી લીધું હતું, વિધાઉટ એ બી 7 days માટે. જ્યારે આપણે એક નાનો અમથો મતલબ કે પથ્થર બી ઉઠાવો હોય તો ઇટ્સ વેરી ડિફિકલ્ટ. સો હી ઇઝ ધ ગ્રેટ, મતલબ વેરી પાવરફુલ પર્સનાલિટી. વેરી પાવરફુલ. વેરી ગુડ, વેરી ગુડ. વન્ડરફુલ. હા, ઉર્વશીજી, આપણે પણ ક્ષેત્રજ્ઞ છીએ, પણ આપણને ખાલી આપણા શરીરની ખબર છે, અને એક ક્ષેત્રજ્ઞ એવા છે કે એમને બધા શરીરની ખબર છે, બરાબર ને? દરેક આત્માના શરીરની. હા, આ પોઈન્ટ હજી સુધી ક્યારેય કોઈએ કીધો નથી, હે ને? આ બહુ સરસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ લાવ્યા તમે. બહુ જ વન્ડરફુલ. આઈ એમ સો હેપી. અને ક્ષેત્રજ્ઞ, આપણે પણ ક્ષેત્રજ્ઞ છીએ, પણ આપણામાં ને એમનામાં બહુ ફરક છે. મને ખબર ના હોય કે પરેશકુમાર પ્રભુને માથું દુખાય છે, કે પછી ચારુલતા માતાજીને ભૂખ લાગી છે, કે પછી ઉર્વશીજીને ઓફિસ જવાનો ટાઈમ થયો છે, મને નથી ખબર, પણ એમને ત્રણેયની ખબર છે, બરાબર ને? બહુ સરસ. હા, કૃપાલી હાર્દિક લાડવાજી, હરે કૃષ્ણ. તમે હેન્ડ રેસ કર્યો છે, બોલો. આ હેન્ડ રેસ કરીને બોલી ના શકે તો કઈ તકલીફ નથી ને એમને અનમ્યુટ થવામાં? હેલો, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો. એક કામ, ક્રોધ, લોભ, મોહથી મુક્ત છે. આપણે લોકો બંધનમાં થોડા બંધાયેલા છીએ. એની પાસે જ્ઞાન છે, ઐશ્વર્ય છે, ત્યાગની પરિભાષા છે. આપણી પાસે કઈ એક હશે, ઐશ્વર્ય હશે તો ત્યાગની પરિભાષા નહીં હોય, પછી આપણી પાસે જ્ઞાન હશે તો સમૃદ્ધિ નહીં હોય. એવું કંઈક નું કંઈક ખૂટતું હશે, જ્યારે એની પાસે તો સર્વગુણ સંપન્ન છે. હરી બોલ. બહુ સરસ. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ મત્સરથી પરે છે, અને આપણે બધા એનાથી બંધાયેલા છીએ. અને એમની પાસે સડે સડ ઐશ્વર્યો, 6 ઐશ્વર્ય છે. આપણી પાસે
કોઈક ઈશ્વરીય થોડા પ્રમાણમાં હોય તોય આપણે ફૂલાઈ જઈએ. હા હા, મારી પાસે બહુ પૈસા છે, મારી પાસે બહુ સૌંદર્ય છે, બહુ શક્તિ છે. ઓકે, વન્ડરફુલ, બહુ સરસ. હજી કોઈને બોલવાનું બાકી છે ભાઈ? હા, બોલો બોલો પ્રભુજી. બોલો ને. પેલાજી તમે બોલ્યા જ નથી. હા, બોલો. ભગવાન છે એ શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી ભગવાનનો. જ્યારે આપણું શરીર અને આત્મામાં તફાવત છે. બરાબર છે, બહુ સરસ. અને કૃષ્ણ માયાના નિયંત્રક છે અને આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ. હરી બોલ, બહુ સરસ. સંભવામી આત્મ માયા. વન્ડરફુલ, વન્ડરફુલ, રાઈટ. બહુ સરસ. તમારા બધાના જવાબો એકદમ સોલિડ છે. પ્રભુજી, આપણે આત્મા છીએ અને તે પરમાત્મા છે. ઓકે ઓકે, સરસ. આપણે આત્મા અને આપણે એક ક્ષેત્રમાં છીએ ને તે હરેક ક્ષેત્રમાં છે. ઓકે, વેરી નાઇસ, વેરી નાઇસ. પરમાત્મા તરીકે દરેકના હૃદયમાં વિરાજે છે. તો શ્રી કૃષ્ણજી જે છે, એક ભાઈએ મને કેવો જવાબ આપ્યો છે? શ્રી કૃષ્ણ ભગવાન અંતર્યામી છે. અને આપણને તો આપણી જ ખબર નથી પડતી ઘણી વાર કે મારે શું કરવું છે. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, એક વ્યક્તિએ મને એવો જવાબ આપ્યો હતો કે મારા ને એમનામાં બહુ ફરક છે. તો આપણે પૂછીએ સ્વાભાવિક શું ફરક છે? તો કે હું કોઈનું કઈ વસ્તુ લઉં ને તો મને તરત મતલબ કે મારી કમ્પ્લેન થઈ જાય. અને કે કૃષ્ણજી કે આટલા બધાના ઘરે જઈને ચોરી કરતા હતા તો કે બધાને આનંદ થતો હતો. તો એમનામાં ને મારામાં બહુ ફરક છે. સ્વાભાવિક રીતે હા ભાઈ, કૃષ્ણજી આપણા ઘરે ચોરી કરવા આવે તો આપણને કેટલું ગમે. ગોપીઓ એટલી બધી ખુશ થતી હતી કે જો મારા ઘરે આજે લીલા કરી, મને આનંદ આપ્યો, રાઈટ? એવી રીતે ઇનફેક્ટ ગોપીઓ તો એવી વાતો કરતી હતી કે યશોદા માતા કરતા આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ. કેમ? તો કે કૃષ્ણ પોતાના ઘરે તો ચોરી કરવાના નથી. 9 લાખ ગાયો છે એમના ઘરે કેટલું માખણ બનતું છે, તોય આપણા ઘેર આવીને આપણું માખણ લે છે ને કે તો આ આનંદ છે તો યશોદા માતાને પણ નથી મળતો, રાઈટ? એનીવે, વન્ડરફુલ. હજી કોઈને બોલો ને. હા, એમણે સ્ત્રી સન્માનિત જેટલી કરી છે એટલા કોઈએ સ્ત્રી સન્માન નથી કર્યા. જે 16,000 જે રાક્ષસે જે એમને પેલા છોડાવી તો એ બધાને એમણે અપનાવી હતી. ક્યારે વસ્ત્ર હરણ કરવું અને ક્યારે વસ્ત્ર ને પૂરવા એ કૃષ્ણ સિવાય કોઈ કરી ના શકે. હરી બોલ, હરી બોલ. અદ્ભુતમ, અદ્ભુતમ. 16,108 રાજકન્યાઓને એમને સ્વીકારી છે. કોઈની તાકાત છે. અને એ બધાને માટે સ્પેશિયલ મહેલ બનાવ્યો છે. દ્વારિકામાં 16,108 મહેલ હતા. પોતાનું નામ આપ્યું છે અને યસ, નામ આપ્યું છે. અને દરેક રાણી જે હતા એમનાથી એમને 10 પુત્ર, એટલે 1,60,000 તો એમનો માત્ર ઘરનો વસ્તાર હતો. કેન યુ ઇમેજિન? નારદજી પરીક્ષા કરવા ગયા કે આ બધી રાણીઓ જે છે પરેશાન હશે કે કૃષ્ણજી આવતા નથી અમારે ત્યાં. તો જાય છે તો દરેક મહેલમાં જાય છે તો કૃષ્ણજી દરેક મહેલમાં મોજૂદ. ક્યાંક એ યજ્ઞ કરતા હોય છે, ક્યાંક બાળકો સાથે રમતા હોય છે, ક્યાંક ભોજન લેતા હોય છે. એ નારદજીને દરેક ઘરમાં આવકારે છે, એમના ચરણ ધોવે છે. નારદજી એકદમ હતપ્રભ કે આ હા પ્રભુ શું લીલા છે તમારી, રાઈટ? અને એવી જ રીતે જયારે રાસ રમે છે, દરેક હજારો ગોપીઓમાં દરેક ગોપીની સામે ભગવાન પોતાને વિસ્તારે છે. નો બડી કેન ડુ ધેટ લાઈક. લોકો કે અમારે જો 2 બોડી હોય ને તો કે એક બોડી નોકરીમાં કે જ્યાં બિઝનેસમાં લગાવી દઈએ અને બીજી બોડી થી ઘરે આરામ કરીએ. એનીવે, બહુ સરસ, બહુ સરસ. પ્રભુજી વાંસળી પણ વગાડી શકે છે અને સુદર્શન ચક્ર પણ ચલાવી શકે છે. એમને ખબર છે કે ક્યાં વાંસળી વગાડવી અને ક્યાં સુદર્શન ચક્ર ફેરવવું. સરસ સરસ, સાચી વાત છે. તો એમને બધું જ યાદ હોય છે, આપણે ભૂલી જઈએ છીએ. આપણને આપણો આગલો જન્મ યાદ કરાવે તો આપણને બહુ તકલીફ પડે. ભગવાનને બધા જન્મો, દરેક જીવના બધા જન્મો યાદ છે, ક્યારેય ભૂલતા નથી. હી નેવર ફોરગેટ્સ. પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો. એમને એ ભગવાન છે ને, કૃષ્ણ ભગવાન સર્વજ્ઞ છે. આપનામાં વિસ્મૃતિનો ગુણ ભગવાને આપણને આપ્યો છે. એમની પાસે વિસ્મૃતિનો ગુણ નથી. એ બધાને જાણી શકે છે કે દરેકને શું થઈ રહ્યું છે. નહીં, હું બરાબર પૂરું ના સાંભળી શક્યો, પણ એ બધું જાણી શકે છે, અંતર્યામી છે, બરાબર ને? એ કહેવા માંગે છે એમનામાં આપણને મનુષ્યોમાં વિસ્મૃતિનો ગુણ છે. એટલે કે ભગવાને આપણે કશું ભૂલી જઈએ છીએ કે ભૂત ભવિષ્ય જો જાણવા રહીએ તો આપણે બહુ દુઃખી થઈએ. ના, સાચી વાત છે. સો એમને બધું યાદ રહે છે અને આપણે ભૂલી જઈએ છીએ. યસ, વેરી ગુડ. પ્રભુજી એ પૂર્ણ પુરુષોત્તમ છે, મેન એ વસ્તુ છે. એ પૂર્ણ પુરુષોત્તમ છે, સાચી વાત છે. અને
એ જે છે પોતાની મરજીથી આ ધરાતલ પર આવે છે. અને એવું કહે છે કે એવું નથી કે શ્રી કૃષ્ણજી ત્યારે જ આવ્યા, દરેક સમયે કોઈ ને કોઈ બ્રહ્માંડનો અત્યારે જન્મ થતો હોય છે ભગવાનનો. અત્યારે પણ ક્યાંક જન્માષ્ટમી હશે અને ભગવાન શ્રી કૃષ્ણ જે છે પ્રગટી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એમની લીલા, જેવી રીતે સૂર્ય જે છે અત્યારે ક્યાંક ને ક્યાંક તો ઉદય થઈ રહ્યો હશે, ક્યાંક ને ક્યાંક તો સવાર પડી રહી હશે, એવી રીતે ક્યાંક ને ક્યાંક શ્રી કૃષ્ણજી જન્મ થઈ રહ્યા હશે, ક્યાંક ને ક્યાંક વૃંદાવનની લીલા કરી રહ્યા હશે, ક્યાંક ને ક્યાંક મથુરામાં કંસને મારી રહ્યા હશે, ક્યાંક ને ક્યાંક એ દ્વારિકાધીશ તરીકે વિરાજેલા હશે, ક્યાંક ને ક્યાંક એ ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જુનજીને આપી રહ્યા હશે. એટલે શ્રી કૃષ્ણજી જે છે એ પોતાની મરજીથી પ્રગટ થાય છે અને આપણે બધાને તો ફોર્સ કરવામાં આવે છે, રાઈટ, કે આપણા કર્મ પ્રમાણે મનુષ્ય, પ્રાણી કે પક્ષી કોઈ પણ શરીર આપણે લેવું પડે છે. શ્રી કૃષ્ણજી છે ગુણોની પરે છે, જેમ લલિત કુમાર પ્રભુએ કીધું, અને આપણે બધા ગુણોની અંદર છીએ. એમના શરીર અને આત્મા વચ્ચે કાંઈ તફાવત નથી અને આપણા આત્મા ઇવન સ્થૂળ અને સૂક્ષ્મ શરીર વચ્ચે પણ જબરજસ્ત. પ્રભુજી એક આવે કર્મ, ભગવાનને કોઈ કર્મ લેપતા નથી. હા, વન્ડરફુલ. હા, પદ્મપત્ર મિવાંબસા નમે કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા, ભગવાન કહે છે ને આગળ. અદ્ભુત, બહુ સરસ. આપણને એમ થાય કે કૃષ્ણજીએ પાપ કર્યું ને કૃષ્ણજીએ પુણ્ય કર્યું ને કૃષ્ણજીએ આટલા બધા લોકોને મરાવી નાખ્યા ને, પણ શ્રી કૃષ્ણજી કહે છે નમે કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા, મને કઈ જ કર્મો લીપતા નથી. ગીતાબેનજી 116 CM કોણ છે? પ્રભુજી, ભગવાન તેમની બધી ઇન્દ્રિયોનો ઉપયોગ કરી શકે છે, જેમ કે આંખ વડે જમી શકે છે, જ્યારે આપણે એવું કરી શકતા નથી. બહુ સરસ. યસ, ભગવાન જે છે સકલેન્દ્રિય વૃત્તિમંતી, હમણાં આપણે જોયું ને, બધી જ ઇન્દ્રિયો બધું જ કામ કરી શકે છે, રાઈટ. ભગવાન આંખોથી જમી શકે છે, નાકથી સાંભળી શકે છે, કાનથી સૂંઘી શકે છે, ભગવાન અંગૂઠાથી પણ જોઈ શકે છે. એટલે કોઈને એવું થાય કે આપણે ચરણ સામું જોઈએ, કે ચરણ સામું જોતા જોતા મંગલા આરતી પૂરી થઈ જાય તો શું કરવાનું? ભગવાન એવું કહે છે કે આ આવ્યો ને મારી જોડે નજર પણ ના મળાવી. ના, એવું નથી. ભગવાનના ચરણ કમળ સામે જોઈ રહીએ આપણે તો ભગવાનનો 1 to 1 આઈ કોન્ટેક્ટ થયા બરાબર છે, હે ને? બહુ સરસ, બહુ અદ્ભુત. પ્રભુજી હું બોલું? પ્રભુજી બોલો ને. હા, ભગવાન ના છે ને, ભગવાનને અર્જુન ભગવાનને સખા માને છે અને ભગવાન બી અર્જુનને સખા માને છે, પણ આપણે નથી માની શકતા. આપણે જો ગીતા હંમેશા નિયમિત સતુ દીર્ઘકાળ નૈરત્યમ વાંચીએ તો આપણે બી ભગવાનને સખા બની શકીએ. રાઈટ, રાઈટ. અહીંયા આગળ મેઇન તો તફાવત છે. હા, મોના અંધારિયાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે આત્મા છીએ અને શ્રી કૃષ્ણ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પોતે છે. એમનું આધ્યાત્મિક શરીર છે અને આપણું ભૌતિક શરીર છે. એટલે એમની ઇન્દ્રિયો પણ આધ્યાત્મિક છે અને આપણી ભૌતિક છે. એટલે આપણું શરીર નાશવંત છે અને ભગવાન છે એનું ક્યારેય કદી નાશ થતું નથી, જેથી કરીને એને બધું જ યાદ રહે છે અને માયા આખી છે એના કંટ્રોલમાં રહે છે અને ભૌતિક શરીરને માયા કંટ્રોલ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમને બધાને એમ થાય કે અમુક જવાબ રિપીટ આવે છે તો શું કામ બોલવા દે છે, પણ મેઇન ઇમ્પોર્ટન્ટ છે આ વારે વારે હજારો વાર, લાખો વાર સંભળાવવું જોઈએ, રાઈટ. આપણા અંદર, આપણા જેને કહેવાય ને કે એક રોમ રોમમાં વ્યાપી જવું જોઈએ કે ભગવાન જે છે દિવ્ય છે, એમનું શરીર દિવ્ય છે, એમના શબ્દો દિવ્ય છે, આપણું બધું ભૌતિક છે. તો એમ કરતા કરતા આપણે પણ જે છે દિવ્યતા તરફ ગતિ કરીશું. અને જે મોનાજીએ એક પોઈન્ટ નવો કીધો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કે ભગવાનની ઇન્દ્રિયો જે છે દિવ્ય ઇન્દ્રિયો છે, રાઈટ. દિવ્ય છે ઇન્દ્રિયો. એમની ઇન્દ્રિયો આપણી સામાન્ય ઇન્દ્રિયો જેવી નથી. સામાન્ય ઇન્દ્રિયોમાં 4 પ્રકારની ખામી હોય છે, જે પ્રભુપાદ શીખવાડે છે. ભગવાનની ઇન્દ્રિયો સંપૂર્ણ છે, રાઈટ. આપણે ખાલી આગળ જ જોઈ શકીએ, ત્યારે ભગવાનની ઇન્દ્રિયો ચારે બાજુ એમની આંખો જોઈ શકે છે, રાઈટ. ભગવાનની દરેક ઇન્દ્રિયનું કામ કરી શકે છે. ભગવાનની ઇન્દ્રિયો પૂર્ણ શક્તિશાળી છે, આપણી ઇન્દ્રિયો પૂર્ણ શક્તિશાળી નથી. બહુ જ બધા ઉદાહરણ છે, અને સાંભળીને, વાંચીને, અને ખાસ કરીને તમારા જેવા બધા પાર્ટિસિપન્ટ્સ, ભક્તો પાસેથી સાંભળીએ ને ત્યારે આમ આપણને નવો જ ઓક્સિજન, ઉત્સાહ મળતો હોય ને એવું લાગે છે. બહુ જ આનંદ થયો મને. ઇનફેક્ટ મારે આનાથી વહેલા પૂરું કરવું હતું, પણ જે ધોધ આવી રહ્યો હતો ને વિચારોનો, એ ધોધને અટકાવવાની ઈચ્છા જ ના થાય, કે એમ લાગે કે હજી પણ સાંભળ્યા જ કરીએ. હા પ્રભુજી, હજુ એક રહી ગયું. હા, બોલો. હું બધામાં છું પણ કોઈ મારામાં નથી. હા, હરી બોલ. શું કીધું? હું બધામાં છું અને
કોઈ મારામાં નથી, એટલે મને એવું કઈ બધાથી લાગે વળગતું નથી, પણ હું બધાના હૃદયમાં બસું છું એમ. એક્સેલન્ટ. નમ્રતાજી અત્યાર સુધી બોલ્યા નતા, પણ બોલ્યા તો એક સરસ નવો જ પોઈન્ટ લઈ આવ્યા તમે. ભગવાન કહે છે આગળ કે બધા જ લોકોમાં હું, એટલે બધા લોકો મારામાં વસે છે પણ હું બધામાં નથી. એ બહુ સરસ પોઈન્ટ છે. આગળ આપણે લેવલ 2 માં બહુ ડિટેલમાં એની ચર્ચા કરીશું, પણ ઇટ ઇઝ વન્ડરફુલ પોઈન્ટ. અદ્ભુત અદ્ભુત. આપણે આજે એન્ડ કરીશું અહીંયા આગળ, અને કાલે ફરીથી 8 વાગે મળીશું. આમ જનરલી જિગ્નેશ પ્રભુ 2 કલાક લેતા હોય છે, પણ આઈ પ્રિફર ટુ ટેક ઇન 2 હાફ્સ, કે જેથી કરીને મારે તમને એમ પણ કહેવું છે કે સમય કાઢીને વાંચી લેજો, પ્રભુપાદના ભાવાર્થ વાંચીને આવજો તો ખૂબ આનંદ થશે. નંબર 1. અને નંબર 2, આવતીકાલે શ્લોકા પઠન પણ કરવું છે અને માળા જપ પણ કરવું છે. એટલે નમ્રતાજી તમે થોડુંક એરેન્જ કરજો, બરાબર? આ 2 સેવા કરવાની છે. શ્લોક વાંચવા માટે, અનુવાદ વાંચવા માટે, એટલે એ 2 જણા જોઈશે. અને માળા લીડ તમે પોતે પણ કરાવી શકો છો, અથવા અમરીશ પ્રભુ કે કોઈને પણ કહી શકો છો. રાઈટ? અને બધાને વિનંતી છે કે આ સાંભળવા માટે ચોક્કસ આવજો. ચોક્કસ. ખાસ કરીને ભગવદ્ ગીતાના શ્લોકો વંચાતા હોય ને, એ જીવનમાં મુક્તિ આપવા વાળા છે. હું એનું તમને મહાત્મ્ય કાલે કહીશ. 4થા અધ્યાયના શ્લોકોનું પર્ટિક્યુલર શું મહાત્મ્ય છે, બરાબર? અને માળા પણ સાથે કરવી, ભક્તોની વચ્ચે રહીને માળા કરવી મોટો આશીર્વાદ છે. રાઈટ? સો વી વિલ ડુ ધેટ. ઓકે, સાથે આવી જઈશું 7:30 વાગે. હરી બોલ. પ્રભુજી કાલે 7:30 બરાબર ને? 7:30 થી 7:20, 7:50 કે 7:55 સુધી આપણે શ્લોકા પતી જશે. શ્લોકા અને એનો અનુવાદ, બરાબર? બધાએ ધ્યાનથી સાંભળવાનો અને મ્યુટ રાખીને પોતાની જગ્યાએ સાથે સાથે બોલવાનો પ્રયત્ન કરવાનો, અને પછી માળા, અને પછી આપણો ક્લાસ આપણે આ રીતે કરીશું, બરાબર? એટલે અત્યાર સુધી આ 2 કલાકના થતા હતા, હવે now onwards it will be like 1 hour a day. Now onwards, yes, now onwards means at present we will continue like that, because till we have, I mean, any other change. I hope it is okay to all of you, and badane convenient hase. Is it all right? હા પ્રભુ. ઓકે પ્રભુજી. હા પ્રભુજી. જી પ્રભુજી. બીજું એમ કે આ બધા ચેન્જીસ થાય છે, મને મારા આપણા ગ્રુપમાં આઈ ડોન્ટ નો શેર થાય છે કે નહીં, મને નતા મળ્યા, પણ ધેટ્સ એનીવે ઓકે. આઈ એમ કમ્ફર્ટેબલ કાલે બી કલાક માટે. It's just like I don't want to miss કશું બહુ સારી ઇન્ફોર્મેશન હોય. I just don't want to miss it. Yes. Actually, તમને ખ્યાલ છે કે નહીં, પણ એકચ્યુઅલી જિગ્નેશ પ્રભુ જે છે એ એમની આંખમાં થોડીક તકલીફ છે, અને he is taking rest. So we had 2 breaks. તો 2 અઠવાડિયાથી નહોતો થતો, અને થેન્ક્સ ટુ કૃષ્ણાજી અને રાધા ગોવિંદજી તો આપણે કન્ટિન્યુ કરી શક્યા છીએ. એટલે થોડાક ચેન્જીસ સાથે પણ પ્રયાસ એવો છે કે આપણી આ સેવા ચાલુ રહે. આપણે સાથે સાથે કૃષ્ણજીના શબ્દો છે, ભગવદ્ ગીતા, એની ચર્ચા ચાલુ રાખીએ. એટલે કોઈ પણ ટીચર કે ગમે તે કોઈ આવીને એટલીસ્ટ આપણું આ જે ચાલે છે એ ટકાવી રાખે એવો પ્રયત્ન છે. તો થોડા ઘણા ચેન્જીસ થાય તો પ્લીઝ ટ્રાય ટુ એકોમોડેટ ઇન યોર શેડ્યુલ. જી પ્રભુજી. ઓકે. બધાને એકબીજાના સત્સંગની જરૂર છે. 2 કલાક કરતા રોજનો પ્રભુજી કલાકનું લ્યો ને, એમાં બહુ મજા આવે છે. અને છે ને, એકલા મને કોઈ કહે ને કે કલાક બેસીને વાંચો તો બહુ અઘરું છે, પણ સાથે આવીને આપણે બધા ચર્ચા કરીએ ને તો 1 કલાક ક્યાં નીકળી જાય ખબર જ ના પડે. અતિ આનંદ આવે છે. એટલા માટે પ્લીઝ જે કંઈ પણ ચેન્જીસ છે એને એકોમોડેટ કરીને પણ જરૂર પધારજો, બરાબર? જી પ્રભુજી. ઓકે. વાંચા કલ્પતરુ સિંધુ ચ વેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ. શ્રી વૈષ્ણવ જન કી જય. પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. દેવ કી જય. I request all of you to please, all of you to raise the hand. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare. Hare Krishna, Hare Krishna, Prabhuji. Hare Krishna, Prabhuji. Hare Krishna.